ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन क्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवत्रेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्विमे लोकाः सप्तद्वीपा च मेदिनी चतुर्विधा भजन्ते माम् जुना सुकृतिनोऽर्जुन आर्तो जिज्ञासुरर्थार्थी ज्ञानी च भरतर्षभ तेषां ज्ञानी नित्ययुक्तः एकभक्तिर्विशिष्यते प्रियो हि ज्ञानिनोऽत्यर्थम् अहं स च मम प्रियः उदाराः सर्व एवैते ज्ञानीत्वात्मैव मे मतम् आस्थितः स हि युक्तात्मा मामेवानुत्तमां गतिम् बहूनां जन्मनामन्ते ज्ञानवान् मां प्रपद्यते वासुदेवः सर्वमिति स महात्मा सुदुर्लभः कामैस्तैस्तैर्हृतज्ञानाः
प्रपद्यन्तेऽन्य देवताः तं तं नियममास्थाय भगवान न भक्तो चार प्रकार ना आर्त जिज्ञासु अर्थार्थ अनिज्ञानी आ भजन करना रहो आवा चार माना कोई कोटी ना होई शके एमाथी जे ज्ञानी छे नित्य भगवान साथे जोड़ायेलो छे एक भक्ति एक भगवान नो ज भरोसो राखनारो छे ए एने भगवान अत्यंत प्रिय छे ए भगवान ने अत्यंत प्रिय छे तो शो बाकी ना भक्त भगवान ने प्रिय नथी ना नहीं बता उदार उत्कृष्ट सरस भक्त छे पण एमां ज्ञानी छे तो मारो आत्मा छे मारो हूँ ज छे ए हूँ अनुत्तम गति एने ज आस्थित छे एने ज आश्रित छे एनुं ज भजन करनारो छे एने प्राप्त करवामां प्रवृत्त थयेलो छे અને વળી જ્ઞાનીની સ્તુતિ કરતા ભગવાને કહ્યું બહુ નામ જન્મનામતે બહુ બધા જન્મોના અંતે એ જ્ઞાનવાન બને છે એટલે જ્ઞાનવાન બહુ નામ જન્મનામતે માં પ્રપદ્યતે એટલે જ્ઞાની અવી થઈ જાય ને એટલે જ્ઞાનવાન બહુ નામ જન્મનામતે માં પ્રપદ્યતે જ્ઞાની બહુ જન્મ પછી મને પામે છે એવું નહીં બહુ નામ જન્મનામતે જ્ઞાનવાન ભવતી અને સહ એટલે જતા જ્યારે જ્ઞાનવાન થઈ બહુ જન્મ પછી જ્ઞાનવાન થાય છે જેવો જ્ઞાનવાન થાય છે એવો એ મને પ્રાપ્ત કરે છે મામ પ્રપદ્યતે મને જાણે છે અથવા તો મામ પ્રપદ્યતે તથૈવ જ્ઞાનવાન ભવતે તદૈવ જ્ઞાનવાન ભવતે એટલે મને જ્યારે એ અનુભવે છે ત્યારે જ એ જ્ઞાની કહેવાય છે કેવું જ્ઞાન થાય છે વાસુદેવ સર્વમ ઇતિ વાસુદેવ સર્વ છે તો વસુ વસતિ સર્વસ્મિન ઇતિ વસુઃ પ્રત્યેગાત્મા જે આત્માના રૂપમાં સર્વમાં વસે છે એનું નામ વસુ છે વાસયતિ સર્વમ સ્વસ્મિન બધાને પોતાનામાં વસાવે છે ઈશ્વર એનું નામ પણ વસુ છે અને દ્યોતનાત્મકત્વા દેવ સ્વપ્રકાશ છે માટે દેવ છે વસુ એવ વાસુ એ વસુના અર્થમાં જ વાસુ થયો વાસુશ્ચ અસૌ દેવશ્ચ જે વાસુ પણ છે અને દેવ છે દેવ પણ છે એનું નામ છે વાસુદેવ સર્વાધિષ્ઠાનમ બ્રહ્મ તો વાસુદેવનો અર્થ સર્વનું અધિષ્ઠાન એવું બ્રહ્મ એવો કરવામાં આવે છે આવા રૂપથી નારાયણ સર્વ છે અને સર્વ વ્યાપક છે એટલે સર્વ જે છે તે અધિષ્ઠાન એટલે કે બધા અધ્યારોપને એ અધિષ્ઠાન સ્વરૂપે જુએ છે આવું જ્ઞાન જે પ્રાપ્ત કરે છે આવો એ મહાત્મા છે આવું જે જ્ઞાન પ્રાપ્ત કરે એ મહાત્મા છે અને એવો મહાત્મા સુદુર્લભ સુષ્ઠુ દુઃખેના અલભ્ય ટીકાકાર કહે છે કે બહુ દુઃખ પછી પણ અલભ્ય છે સામાન્ય રીતે સુષ્ઠુ દુઃખે અલભ્ય બહુ મુશ્કેલીથી આવો મહાત્મા કે આવા મહાત્મા મળે છે મનુષ્યાણમ સહસ્રેષ્ઠ કશ્ચિત હજારો મનુષ્યમાં કોઈક ખરેખર કોઈક આવો મહાત્મા મળી શકે છે એવું શા માટે છે કામસ્તૈસ્તૈ હૃત જ્ઞાન પ્રપદ્યંતે અન્ય દેવતા તે કામનાઓથી હરાયેલા ચિત્તવાળા લોકો તે દેવતાને ભજે છે અન્ય દેવતાઓને ભજે છે તમ તમ નિયમમાં સ્થાય તે દેવતા માટે જે એમની શરતો હોય એ શરતો પૂરી કરતા જાય છે અને એમનું ભજન એમની આરાધના કે પૂજા સેવા વગેરે કરતા જાય છે તો અન્ય દેવતા અને ભગવાન એમાં અર્થ એવો સમજવો કે ભગવાન આ જે ગણો તે જો બધું જડ ચેતન ભગવાન હોય તો પછી વિષ્ણુ ને શિવ ને કાર્તિકેય ને ગણેશ તો જુદા કેવી રીતે હોય જો જડ ચેતન સમગ્ર અસ્થિભાતિ પ્રિયાત્મક જગત એકમાત્ર નારાયણ હોય તો પછી દેવતાઓ ભિન્ન ભિન્ન હોય અને ભિન્ન એટલે એક્સક્લુડિંગ હા કે આ છે એટલે અન્ય વ્યાવર્તક હા બીજાનું વ્યાવર્તન કરી નાખે કે આ છે એ પેલા નથી પેલા છે એ પેલા નથી એટલે જુઓ આ ભારતમાં જ્યારે હશે ત્યારે શંકરાચાર્ય મહારાજે પંચાયત અને પૂજા પદ્ધતિ આને માટે જ આપી કે જેથી કરીને માણસ પોતાના દેવતાનો આદર કરે પણ બીજાના દેવતાનો અનાદર ના કરે એટલે પંચાયત અને પૂજા પદ્ધતિ ભગવાન શંકરાચાર્ય મહારાજે આપી એમાં પોતાના ઈષ્ટ દેવતાને મધ્યમાં રાખવામાં આવે છે અને બાકીના ચાર દેવતા શિવ શક્તિ ગણેશ વિષ્ણુ અને સૂર્ય ભગવાન જૂના ટ્રેડિશનલ મંદિરોમાં જો સૂર્ય ભગવાનની મૂર્તિ છે તો આ સૂર્યને પણ પંચદેવતામાં મૂકવામાં આવ્યા છે
એટલે જ્યારે પોતાના ઈષ્ટ દેવતા શિવજી હોય તો શિવજીને વચ્ચે રાખે, બાકીના ચારને કયા ક્રમમાં રાખવા એ ક્રમ પણ નક્કી છે, કઈ દિશામાં કયા દેવતા રાખવા, વચ્ચે ગણેશને રાખવામાં આવે તો બીજા ચારને કયા ક્રમમાં બાજુમાં રાખવા, ચાર દિશામાં એ નક્કી કર્યું છે. એટલે પંચાયતન પૂજા, એટલે અત્યારે હવે પૂજન ત્રય પુસ્તક, એ પુસ્તકમાં પંચાયતન પૂજા પદ્ધતિ આપણે આપી છે, એમાં આ આના બધાના વિધિ આપ્યા છે. એટલે આપણા દેવતાને મધ્યમાં રાખીએ, કારણ કે શું થાય કે આપણે દેવ પૂજનમાં તો બધાની ષોડશોપચાર પૂજા વિધિ છે. ઘરમાં 5-25 દેવતા હોય, બધાની ષોડશોપચાર કરવાનું શક્ય હોય તો કરવો જ જોઈએ, પણ ના શક્ય હોય તો પછી છોડી દે માણસ. તો એના કરતાં સંક્ષિપ્ત પૂજા વિધિ 5 દેવતાની, 4 દેવતાની કરી લેવી સંક્ષિપ્ત, ઈષ્ટ દેવતા હોય એમને વિશેષ રૂપથી કરવી, એટલે બીજા દેવોનો અનાદર ન કરવાનો માણસ શીખી શકે. અને સર્વદેવ એક છે, સો સર્વદેવ નમસ્કાર નમસ્કાર આકાશાત પતિતમ ત્વયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. તો આ ભાવના આ સંસ્કૃતિની છે કે બધા હવે કેશવમને બધે શંકરમ પ્રતિ ગચ્છતિ ચાલે, એમાં કંઈ કેશવમ પ્રતિ ગચ્છતિ જેવું કરશું ને, જે કેવું હોય તે બધાએ દેવને કરેલા નમસ્કાર છે એ એક જ જગ્યાએ જાય છે. યથા નદ્ય સંધ્ય માનસ સમુદ્રે અસ્તમ ગચ્છંતિ નામરૂપે વિહાય, બધી નદીઓ વહેતી સમુદ્રમાં જાય છે, પોતાના નામરૂપને છોડે છે. સર્વ દેવને કરેલા નમસ્કાર છે એ નામરૂપ વગર ને એક દેવને પહોંચે છે. રુચિ નામ વૈચિત્ર્યાત, એટલે આપણી સંસ્કૃતિએ જે આપી છે દેવતાઓની પદ્ધતિ, પોતપોતાની રુચિને અનુસાર, કોઈકને ગણેશનું રૂપ ગમે, કોઈને શિવનું ગમે, કોઈને રામને ગમે, કોઈને કૃષ્ણનું ગમે, અને ગમવા પાછળના કારણ એના પોતાના સંસ્કાર અને પોતાની જરૂરિયાત હોય. જેને સૌંદર્ય માટે બહુ આકર્ષણ હોય, પ્રેમ માટે આકર્ષણ હોય, એને કૃષ્ણ ભગવાન ગમે. ધર્મ માટે હોય, વિગ્રહવાન ધર્મ, હા, તો ધર્મને માટે જેને આદર છે એને રામચંદ્રજી ભગવાન ગમે. એક પત્ની વ્રત અને ધર્મનું આચરણ ને વિગ્રહવાન ધર્મ વગેરે. જેને પરાક્રમ માટે પ્રેમ હોય, બ્રહ્મચર્ય માટે પ્રેમ હોય, હનુમાનજીની આરાધના કરે, માતા વાત્સલ્ય માટે રસ હોય તો દેવીના સ્વરૂપની આરાધના કરે. આમ પોતપોતાની જરૂરિયાતના આધારે ભગવાનના તે તે પાસાનું આવાહન એ કરી શકે. અને દરેક ભગવાન દરેક વસ્તુ આપવા શક્તિમાન છે, કારણ કે દરેક ભગવાન નથી, એક જ નારાયણ છે, એક જ નારાયણ છે. અને એના જુદા જુદા પાસાની આપણી જરૂરિયાત પ્રમાણે આવાહન કરીને આપણે પૂજા કરીએ છીએ. અને એ બધા નમસ્કાર ત્યાં જ જાય છે. ક્યારે? જ્યારે એવી સમજ છે કે હું ભગવાનની આરાધના કરું છું, જ્યારે એવી સમજ છે કે હું ગણેશની આરાધના કરું છું, જે ગણેશ બીજા બધા દેવતાઓ કરતાં જુદા છે, ચઢિયાતા છે, બીજા દેવતાઓ એના કરતાં ઉતરતા છે. એટલે આમ અનેક દેવતાઓને બધાને સત્ય સ્વીકારીને એમાંના એકની પૂજા કરવી અને બીજાને અનાદૃત કરવા, આવા પ્રકારની સમજ થાય. અને એવું કરવાનું કારણ પોતાની કામના, એટલે કામનાની પૂર્તિ માટે. મને એમ લાગે કે મારા આ દેવતા કામનાની પૂર્તિ કરશે તો એને માટે કરવામાં આવ્યું. એટલે આ સાંઈબાબા વગેરેનો વિરોધ થયો, એ બધાની પાછળ પણ આવી બધી વસ્તુઓ. એટલે એટલા બઢાવી ચઢાવીને ઊંચા કરવામાં આવે કે બીજા બધા જ દેવતાઓ નીચા, અને અમારા જ મહારાજ કે અમારા મહાત્મા કે અમારું જે ઓલ્ટર છે એ સૌથી ચઢિયાતું છે. બીજા બધા મંદિરમાં જઈને એક વ્યક્તિને, વ્યક્તિને, હા, નામરૂપધારી મનુષ્ય અવતારધારી વ્યક્તિને ઊંચી કરી દેવી અને રામકૃષ્ણ શિવ બધાને નીચે લગાડી દેવા. અને મેં પૂછ્યું આપણા મહાત્માઓને, એટલે આમ ઘણી વાર એવું થાય છે કે મંદિર સાંઈબાબાનું બાંધે, પછી બીજા બધા દેવતાઓ બધા અંદર પધરાવ્યા હોય, તો કે છે ને એવું નથી. મેં સ્વામી સદાનંદજી મહારાજને પૂછ્યું કે દ્વારકામાં વર્ષોનું જૂનું મંદિર છે હનુમાનજીનું, તો ત્યાં આવીને બધાથી ઉપર એમણે સાંઈબાબાને લગાડ્યા છે. એટલે મેં કહ્યું કે તો મૂકવા શું કામ દીધા, કે પૂજારીને પૈસા આપીને કરાવી દે, પૂજારી ક્યાં વિરોધ કરવાનો છે. એટલે આવી રીતે કરી કરીને પણ જૂના મંદિરોમાં પણ આ પ્રકારે કરવામાં આવ્યું છે. કે આપણી સંસ્કૃતિ, એટલે ગુરુજી શંકરાચાર્ય મહારાજ કહે છે કે આપણા બાળકોને સંસ્કૃતિમાં શું આપીશું, રામને કૃષ્ણ ભગવાન નથી એવું કહીશું એમને, અને આ ભગવાન છે એવું શીખવાડીશું, આપણા સંતાનોને શું શીખવાડીશું આપણે. એટલે જ્યારે એવું આપણા મનમાં આવે કે આ બધાને પોતાના ગુરુ ભગવાન હોય અને હોવા જ જોઈએ, એની ના નથી, પણ મારા ગુરુ જ ભગવાન છે અને બધાના ગુરુ ખોટા જ છે, અને એ ગુરુ બધા દેવતાઓથી ઉપર છે અને સૌથી ઉપર હોવા જોઈએ, તમને હું ફરજિયાત મનાવડાવું પૈસા આપીને, કે એને કેને પ્રકારે. એટલે આ વસ્તુનો આપણી સંસ્કૃતિએ એનો વિરોધ કર્યો, અથવા એના વિશેની યોગ્ય સમજ આપવાની જરૂરિયાત એમને દેખાઈ. તે આપણે જાણવું જોઈએ કે આપણે પૂજીએ છીએ
तो भगवान ने एक एटले पूज्य स्वामीजी महाराज वारंवार कहे छे अने आपणा शंकराचार्य नाटक में पण आपणे ए चर्चा करी के देवताओ हिंदुओ केटला देवताओनी पूजा करे छे, बहु देवताओनी पूजा करे छे के ना, हिंदुओ अनेक देवतानी पूजा नथी करता, हिंदू एक देवतानी पण पूजा नथी करता, ए लोको ईश्वर मात्रनी पूजा करे छे, सो ओनली गॉड, એટલે મેની ગોડ્સ બહુ દેવતાઓની પૂજા એવું પણ નથી, અને વન ગોડ એટલે હું જુદો ને ઈશ્વર જુદો એવા એક દેવતાની પણ પૂજા નથી, ઈશ્વરની જ પૂજા છે, એટલે કે જે છે તે ઈશ્વર છે અને એની પૂજા છે. એટલા માટે આપણે સંસ્કૃતિ પાણીને ને આકાશને ને વાયુને ને બધા પ્રકારના દેવતાઓની પૂજા કરે, પીપળાની પૂજા કરે, વડની પૂજા કરે, એટલે પશુઓની પૂજા હોય, પક્ષીઓની પૂજા હોય, જળની પૂજા હોય, આકાશની પૂજા હોય, સૂર્યની પૂજા હોય, ચંદ્રની પૂજા હોય, બધાની પૂજા બધા દેવતા છે, પરંતુ બધા આખા વિશ્વના એક સમષ્ટિ જે શક્તિ છે એ શક્તિના આપણે જુદા જુદા રૂપમાં એનું આવાહન કરીએ છીએ અને પૂજા કરીએ છીએ, પણ બીજાના વિરુદ્ધમાં કરતા હોઈએ એ દેવતાની પૂજા છે. જુઓ, એક જ ગણેશની પૂજા, એ ગણેશની પૂજા દેવતાની પૂજા પણ હોઈ શકે અને ભગવાનની પૂજા પણ હોઈ શકે, બરાબર છે? એટલે દેવતાઓનો અર્થ આપણે સમજીએ કે દેવતાઓ એટલે બીજા બધાથી વિખૂટા, ભિન્ન, બીજા એના કરતાં જુદા છે અને એક્સક્લુડેડ, એનાથી બાદબાકી કરાયેલા એવા છે. એવું જ્યારે સમજીએ ત્યારે એ પૂજા દેવતાની થઈ જશે, અને કોઈ કામનાની પૂર્તિ માટે હોય, ઓફકોર્સ, એટલે કામનાની પૂર્તિ માટે, અને એક દેવનાથી બીજા બધા દેવને જુદા અને ભિન્ન સમજીને કરવામાં આવે ત્યારે એ પૂજા દેવતાની પૂજા છે અને અલ્પ ફળ આપનારી છે. ભગવાન જ્યારે કહે છે કે આર્થ જિજ્ઞાસુ અર્થાર્થી, તો બધા મારા ઉદાર ભક્તો છે, તો આર્થ જિજ્ઞાસુ અર્થાર્થી એ ભક્તો પૂજા કરતા કરતા આજે ને તો કાલે ને તો કોઈક દિવસે પણ એ જ્ઞાનના માર્ગે જશે, જિજ્ઞાસુ થશે ને ભગવાનને જ્ઞાન પ્રાપ્ત કરશે, ભગવાનને પ્રાપ્ત કરશે. તો શું આ બીજા દેવતાઓ છે એમને એવું થશે કે એમના પૂજકોનું, કે ના નહીં થાય. બીજા દેવતાઓની પૂજા કરનારા છે જે ભિન્ન સમજીને, દ્વૈત સમજીને, અલગ સમજીને કરે છે, બીજા દેવતાઓથી જુદા કરીને સમજે છે, એ લોકો જે આરાધના કરે છે તેના તેના નિયમોને વ્રતો લઈને ભલે ગમે તેટલું કરતા હોય, ગમે એટલા કષ્ટથી કરતા હોય, તો પણ આજે નહીં તો કાલે પણ એ લોકો યોગ્ય માર્ગે નહીં આવે અને ભગવાનને પ્રાપ્ત નહીં કરે. એટલે આ પણ સકામ ભક્તો છે ને આ પણ સકામ છે. આર્થ ભક્ત જિજ્ઞાસ અર્થાર્થી ભક્ત સકામ ભક્તો છે, અને બીજા દેવતાઓના ભક્તો છે પણ સકામ ભક્તો છે. આ ભક્તો છે પણ વિધિપૂર્વક પૂજા કરે છે અને એક દેવની કરે છે, પેલા પણ વિધિપૂર્વક પૂજા કરે છે અને એક દેવની કરે છે, છતાં પણ આર્થ વગેરે ભક્તો છે, ઉદાર છે, ઉત્કૃષ્ટ છે, કારણ કે આજે ને તો કાલે મને પ્રાપ્ત કરશે, એટલા માટે કે આરતી સાથે અખંડ એક નારાયણની પૂજા કે આરાધના કરે છે. ભલે શિવજી નામે કરતા હોય, ગણેશ નામે કરતા હોય, નારાયણ નામે કરતા હોય, પણ બીજા કોઈ દેવનો વિરોધ નથી. અને આપણા તો, મને તો ખબર જ નથી કે આપણે ત્યાં એવું હોય કે આપણામાંથી આપણે ગણેશનું મંદિર હોય તો ના જઈએ અને શિવજીનું હોય તો જઈએ અને રામનું હોય તો ના જઈએ ને, કેમ કે આપણી સંસ્કૃતિમાં આપણે તો શીખ્યા જ નથી કોઈ દિવસ. અને આપણું ગામ હોય તો એમાં રામનાથનું, મહાદેવનું મંદિર હોય ને, શંકરનું મંદિર, શિવજીનું, દેવીનું મંદિર, કાળકા માતાનું મંદિર હોય, અને દત્તાત્રેય ભગવાનનું મંદિર હોય, અને બધા જ મંદિરમાં આપણે તો જતા હોય અને બધાનો ઉત્સવ એ કરતા હોય, જન્માષ્ટમીએ કરીએ, રામનવમીએ કરીએ અને શિવરાત્રિએ કરીએ. એટલે આપણે ત્યાં પંચાયતન પૂજાનો પરિચય હોય તોય સારી વાત છે, પરિચય આપણને ના હોય તો પણ આપણા મનમાં એક દેવતાથી બીજા દેવતા ચઢિયા તો ઉતરતા આવી જાતની ભાવના મને લાગે છે કે આપણામાં તો છે જ નહીં. જ્યારે શંકરાચાર્ય ભગવાન વખતે પરસ્પર સૌર અને શાક્ત અને શૈવ અને આ બધા લોકોને પરસ્પર સખત સંઘર્ષો થયા, એટલા માટે પછી પંચાયતન પૂજા આપવામાં આવી, પણ અન્ય દેવતાઓનો અર્થ આ પ્રકારનો કરવામાં આવે, બીજાઓ કરતાં ભિન્ન એવા અર્થમાં દેવતાઓ તમ તમ નિયમામાં સ્થાયા પ્રકૃત્યા નિયતા સ્વયા, કેમ આવું કરે છે? પૂર્વજન્મના સંસ્કાર એવા જ છે એમને, માટે એવું કરે છે. જપ ઉપવાસ પ્રદક્ષિણા નમસ્કાર આદિ રૂપમ તત્ત દેવતા આરાધને, તો જપ ઉપવાસ પ્રદક્ષિણા નમસ્કાર વગેરે કરીને તે તે દેવતાઓનું આરાધન કરે છે. તત્ત ક્ષુદ્ર ફલ પ્રાપ્તિ ઈચ્છયા, એ અત્યંત ક્ષુદ્ર અલ્પ ફળોની પ્રાપ્તિની ઈચ્છાથી કરે છે. ક્ષુદ્ર દેવતા મધ્ય અપી, ક્ષુદ્ર દેવતાઓમાંથી પણ કેચિત કાંચિત એવો ભજનતે, એમાંથી કેટલાક લોકો કેટલાકને જ ભજે છે પોતાની પ્રકૃતિને અનુસરીને, અસાધારણ જે પૂર્વના અભ્યાસની વાસનાને વશીકૃત થઈને. તો તે દેવતાની કૃપાથી તેમની ધીમે ધીમે સર્વેશ્વર ભગવાન વાસુદેવમાં ભક્તિ થશે એવું ખરું કે નહીં?
ભલે સંતોષી માતાની કરે, ભલે વૈભવ લક્ષ્મીની કરે, ભલે દશા માતાની કરે, બધી માતાઓની પૂજા જ નહીં, બીજા કોઈ દેવતાઓની પૂજા તો દેખાતી નથી, ખબર નહીં. વિનાયક ચોથ ને શંકષ્ટ ચોથ શેમાં ગણાતા હશે. તો આ બધી પૂજાઓ કરે અલ્પ દેવતાઓની, અલ્પ ફળોની આશાથી, તો વખત જતાં સર્વેશ્વર ભગવાનમાં એમની ભક્તિ થશે એવી શંકા ના કરશો, કહે છે કે એવી શંકા ન કરવી. કારણ કે એમનામાંથી એ લોકો જે જે કામના વાળા છે તે 21મા શ્લોકમાં ભાષ્યકાર મહારાજ કહે છે, તેષામ ચ કામિનામ. આ જે કામી લોકો છે કામનાઓની ઈચ્છા માટે દેવતાઓની પૂજા કરે છે, 21મા શ્લોકમાં કહે છે, યો યો યામ યામ તનુમ ભક્તઃ શ્રદ્ધયાર્ચિતુમ ઇચ્છતિ તસ્ય તસ્યાચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. યહ યહ યામ યામ તનુમ ભક્તઃ, જે જે માણસ જે જે તનુ એટલે કે વિગ્રહ કે દેવતાનો ભક્ત છે, શ્રદ્ધયા તામ દેવતામ અર્ચિતમ ઈચ્છતી, શ્રદ્ધાપૂર્વક તે દેવતાને અર્ચવા કે પૂજવા ઈચ્છે છે, તસ્ય તસ્ય તામ એવ અચલામ શ્રદ્ધામ અહમ વિદધામી, તો એને હું એ દેવતામાં એને શ્રદ્ધાને દ્રઢ કરી આપું છું. એટલે સંતોષી માતાની પૂજા કરે તો સંતોષી માતા દ્વારા એને ફળ અપાવું અને શ્રદ્ધા દ્રઢ થતી જાય. એટલે કોઈ બિચારો મુશ્કેલી હોય તો કે સંતોષી માની પૂજા કર, જો મેં કર્યું તો મને આ મળી ગયું, વૈભવ લક્ષ્મીની જે કંઈક હોય તે. એટલે જે માણસ જે શ્રદ્ધાપૂર્વક જે દેવતાની આરાધના કરે છે તે દેવતામાંની એની શ્રદ્ધાને ભગવાન કહે છે કે હું દ્રઢ કરી આપું છું. તો ઉદારતા કોને કહેવાય? હા, એટલે આમ એ ફળ તો ભગવાન કહે છે હું જ આપું છું. પછીના શ્લોકમાં કહે છે કે એનું ફળ તો હું જ આપું છું. તો એવું ના કે એની શું કામ પૂજા કરી, મારે જ કરું ને, હું જ ફળ આપવાનું છું તો પછી ત્યાં શું કામ જાઓ છો? કે ના, કંઈ વાંધો નહીં, તમે ત્યાં જતા હોય તો હું એના દ્વારા તને ફળ અપાવીશ. હું સિદ્ધે સિદ્ધો નહીં આપવા આવું, હું એના દ્વારા તને ફળ અપાવીશ, એમાં તારી શ્રદ્ધાને હું દૃઢ કરાવી આપીશ. ભાષ્યમાં યો યહ કામી યામ યામ દેવતા તનુમ શ્રદ્ધયા સંયુક્તઃ ભક્તશ્ચ સન અર્ચિતુમ પૂજયતુમ ઇચ્છતે તસ્ય તસ્ય કામિનઃ અચલામ સ્થિરામ શ્રદ્ધામ તામ એવ વિદધામિ સ્થિરીકરોમિ યયા એવ પૂર્વમ પ્રવૃત્તઃ સ્વભાવતઃ યહ યામ દેવતા તનુમ શ્રદ્ધયા અર્ચિતુમ ઇચ્છતિ ઇતિ. જે જે કામના એટલે કામી પુરુષ, જે જે કામી, જે જે કામના નહીં, જે જે કામી પુરુષ જે જે દેવતાના વિગ્રહને એટલે કે જે જે દેવતાને શ્રદ્ધાથી જોડાઈને એનો ભક્ત થઈને અર્ચવાની ઈચ્છા કરે છે કે અર્ચે છે પૂજે છે, તેની તેને તે કામીની અચલા સ્થિરા શ્રદ્ધા તામ એવ વિદધામી. તામ એટલે તામ દેવતા પ્રતિમ, એને એ શ્રદ્ધા આપું છું એટલે તે દેવતા પ્રત્યેની શ્રદ્ધા એને હું આપું છું. સ્થિરી કરો મી, એની શ્રદ્ધાને એમાં હું દ્રઢ કરું છું. કઈ શ્રદ્ધા? યયા એવ શ્રદ્ધયા પૂર્વમ પ્રવૃત્ત, જે શ્રદ્ધા વડે પહેલેથી એ દેવતામાં પ્રવૃત્ત થયો. કંઈક શ્રદ્ધા હશે હવે લોકોની, જેની જે દેવતામાં, બધી રિક્ષા પાછળ નવી દેવીનું નામ હોય. હા, દરેક રિક્ષા પાછળ જો અમદાવાદમાં વાંચો તો જુદી દેવીનું નામ હોય. તો અને એમાં કશું ખોટું નથી, દરેક ગામમાં કોઈક પ્રકારના સંસ્કાર, કંઈક એમના કુળ દેવતા કુળ દેવી કશુંક હશે, જ્ઞાતિ પ્રમાણે પણ હોય છે. તો આવા દેવતા હોય, એની પૂજા કરતા હોય, એમાં શ્રદ્ધા રાખતા હોય, કશું ખોટું નથી ને બહુ જ સારું. એટલે બહુ જ સારું છે કે ક્યાંક તો શ્રદ્ધા છે. શ્રદ્ધા હોવાનો લાભ એ છે કે માણસ મુશ્કેલીમાં હશે તો એને પ્રાર્થના કરશે, એને આશ્વાસન મેળવવાનું એક સ્થાન કે એક વેદી જણાશે. જો આવી કોઈ જગ્યા નહીં હોય તો અગવડ પડશે કે મુશ્કેલી પડશે તો નદીમાં ભૂસકો મારવા જશે કે પછી ડ્રગ્સના સહારે ચડશે, કોઈ વ્યસનના સહારે ચડશે. કારણ કે હું જઉં ક્યાં? જ્યારે એને ખબર છે કે આ મારા દેવી કે દેવતા છે, એને હું જ્યારે જ્યારે અત્યંત આર્તભાવથી પ્રાર્થના કરું છું ને, મારું કામ સિદ્ધ થઈ જ જાય છે. તો શ્રદ્ધેય કોઈક જીવનમાં હોય આ તો બહુ જ મહાન વસ્તુ છે. શ્રદ્ધા મોટી મૂડી છે.
એટલે શ્રદ્ધા હોવી કોઈ વ્યક્તિમાં, મહાપુરુષમાં. મહાપુરુષમાં શ્રદ્ધા એટલા માટે લાભદાયી વધારે છે કારણ કે ત્યાં આપણને આમ આમ સામે દેખાતો, ટ્રાન્ઝેક્ટ કરતો, વ્યવહાર કરતી વ્યક્તિ દેખાય છે, એટલે એનું એક સ્મિત કરતું વદન છે, એની મીઠી મધુરી પ્રસન્ન આંખો છે. એના દ્વારા એ જ્યારે આપણને પ્રેમ કે આશ્વાસન પહોંચાડે છે તો આપણને એમ થાય કે ખરેખર મને કોઈ આશ્વાસન આપ્યું. પેલું ભગવાનને કરીએ ત્યારે ચિંતા થાય કે આખો દાડો પ્રાર્થના કરીને સાંભળતો હશે કે નહીં સાંભળતો હોય, જવાબ આપતો હશે કે નહીં આપતો હોય. માણસ તો કહે કે ચાલો અઠવાડિયું રહેજો પછી કંઈક થશે, રોજ કહે નહીં કરશું કે કેટલા દાડા રહેજો તો શું થશે, એટલે પછી અધીરય વધી જાય અને એવું થાય કે કદાચ નહીં સાંભળતો હોય. ઘણી વાર તો પ્રાર્થના કરીએ કે ના કરીએ, અંદર જે ઊંધો જતો ચાલતો એ ચાલ્યા જ કરે. ઘણી બધી વાર જીવનમાં એટલી બધી અગવડવાળી સ્થિતિઓ આવતી હોય છે લોકોને, આપણને કલ્પના જ ના આવે. મુશ્કેલીને માંડ ઊભા થાય એટલે મુશ્કેલીને માંડ ઊભા થાય એટલે મુશ્કેલી એક પછી એક પછી એક પછી એક. ઓહો, ખરેખર આપણે લોકો તો બહુ જ અગ્રણી ભાગ્યશાળી કહેવાતા હોય તો ભાગ્યશાળી છીએ કે આપણને કંઈ મોટી મુશ્કેલીઓનો ખ્યાલ જ નથી જે લોકોના જીવનમાં બહુ અગવડવાળી સ્થિતિઓ આવતી હોય છે અને જીવવું અશક્ય થઈ જાય એમ. રહેવાનું, ખાવા પીવાનું બધું જ અશક્ય, સ્વજનોની જોડે નિંદાનો બધું. અને જ્યારે એકવાર માણસને અગવડવાળી સ્થિતિ હોય ને ત્યારે પછી લોકોનો આદર એ પ્રાપ્ત ના કરી શકે. તમે તમારો ભાવ પૂછાય ત્યારે જ જ્યારે તમે એમના સ્વીકૃત ધોરણોમાં ફિટ થતા હોય કે ગોઠવાતા હોય. તમને એમ થતું હોય કે તમે મૂલ્યવાળા છો ને, તમે સાધુ છો ને, તમે આ છો કે પેલા છો, એમની ફૂટપટ્ટીએ એક મોટો આશ્રમ હોય ને, મોટી ગાડી હોય ને, મોટા ચેલા હોય ને, બહુ બધું હોય તો તમે મોટા માણસ કહેવાય, બાકી પછી ભૂલી જવાનું. એટલે આવું સમાજમાં હોવાનું છે, ગૃહસ્થો માટે, બધાને માટે છે. એટલે અને ભગવાને કહ્યું કે હું કરું છું, ભાગવતમાં નારાયણ કહે છે કે યસ્યાહમ અનુગૃહામી તસ્ય વિત્તમ હરામીશ નહિ, હું જેના પર અનુગ્રહ કરું છું એનું ધન હું ધીમે ધીમે બધું હરી લઉં છું. હરી લીધા પછી હવે શું થાય, પેલી એક સરગવાના ઝાડની વાર્તા હતી સ્કૂલમાં કે બાપ મરી ગયો અને છોકરાઓને ઘરમાં કંઈ કમાવાનું સાધન નહોતું, તો ઘરના આંગણામાં એક સરગવાનું ઝાડ હતું. સરગવાની શીંગો તોડીને રાતે રાતે જઈને વેચી આવે, થોડાક પૈસા આવે ને એના વડે ઘર ચલાવે, આમ ને આમ હવે એમાં કેટલું આવે ને છોકરાઓ શું ખાય. એટલે આવું છતાંય ખેંચી ખેંચીને ચલાવવા કરે, એક માણસે આવીને એમનું સરગવાનું ઝાડ કાપી નાખ્યું. લેમણે ગાળો તો દીધી જશે ને, દુઃખી તો થયા જ, રડ્યા ને બધું કર્યું, પણ હવે શું કરે, ખાવાનું હતું સાધન એ પણ જોતું રહ્યું. પછી ધીમે ધીમે નોકરી ધંધો કરવા લાગ્યા ને કમાવા માંડ્યા ને ઠેકાણે પડ્યા. એટલે સરગવાનું ઝાડ કાપી નાખનારે કાપીને ઉપકાર કર્યો કે અપકાર કર્યો, એમને લાગ્યું કે અપકાર કર્યો, એણે ઉપકાર કર્યો કે આવો આશ્રય જેના આધારે એ જીવતા હતા કાપી નાખ્યો, ધીમે રહીને જરા પગભર થવાનું શીખ્યા. એમ નારાયણ જ્યારે જુએ કે આ માણસ કૃપા કરવા યોગ્ય છે અને છતાં કૃપા કરવા યોગ્ય એ એના પુણ્યથી છે, એની કંઈ બીજી મુનસફીથી નક્કી ના કરે, એના પુણ્ય એવા છે કે એને હવે એને એને મારા તરફ આવવાની અનુકૂળતા મારે કરી આપવી જોઈએ. નારાયણ એવું કરે છે, એ વિચારે કે મારા તરફ આવવાની અનુકૂળતા કરી આપું, પણ હવે એ આમાં ને તેમાં ને ચારે બાજુ ભરાયેલો છે, છૂટતો જ નથી. એટલે પછી શોધી કાઢે ક્યાં ક્યાં ભરાયો છે, જ્યાં જ્યાં ભરાયો હોય ત્યાં ત્યાંથી એનું અંતર કરી આપે. યસ્યાહમ અનુગૃહામી તસ્ય વિત્તમ હરામીશ નહિ, એના પર અનુગ્રહ કરું એનું બધું ધન હરી લઉં. એટલે પછી શરૂઆતમાં તો એને કંઈ ગમે ને પૈસા વગરનો થઈ જાય એટલે બહુ સંકોચ થાય, એટલે એ બીજા પોતાના મિત્રો પાસે ઉછીના લેવા જાય. હવે ઉછી માણસ ધન વગરનો થઈ ગયો એટલે લોકો જાણે છે કે લીધા તે પાછા કેવી રીતે આપવાનો છે, એટલે એને ઉછીના આપવાનું બંધ કરી દે અને આવતો જોઈ બારણો બંધ કરી દે. એટલે સગાવાલા પૈસા વગરના માણસનો ભાવ ના પૂછે, એને આવકારે નહીં. એટલે અત્યંત મુશ્કેલ સ્થિતિમાં આવી જાય હવે એનો કોઈ આધાર ના રહે, જેમ ગજેન્દ્રએ કર્યું, જેમ દ્રૌપદીએ કર્યું કે પોતાના સ્વજનોનો સહારો મેળવવા માટે ભરપૂર પ્રયત્ન કર્યો, જ્યારે જોયું કે કોઈ સ્વજન હવે સહકાર આપી શકે એમ છે જ નહીં, ત્યારે પછી ગોવિંદ મોરારી યાદ આવે. એટલે ભગવાન કહે છે જ્યારે હું બધું થાય ત્યારે બધા જ આધારને તોડી લઉં છું જેથી કરીને શ્રદ્ધાપૂર્વક એ મારું ભજન કરે. પણ એનામાં એવી શ્રદ્ધા હશે કે ભગવાનનું ભજન કરશે એ ભગવાનને ખાતરી હશે. બાકી આધાર તૂટી જાય એટલે ભગવાનનું ભજન કરે એવો નિયમ નથી, પરંતુ એવી એક શ્રદ્ધા જીવનમાં છે ખરી કે જીવનનું એક સત્ય છે, અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગદાહુર અનીશ્વરમ, આ જગત અસત્ય છે, અનિષ્ટ છે, ઈશ્વર વગરનું છે, એવું જ્યારે મનમાં હોય ત્યારે માણસ ભાંગી પડે.
તો આને ખબર છે અસ્તિત્વ ઉપલબ્ધવ્ય તત્વ ભાવેનો ચોભયો ભગવાન નામની વસ્તુ છે અને ભગવાન સત્ય છે. સત્ય એટલે કે જીવનની પાછળ એક સત્ય છે જે જગતનું સંચાલન કરે છે અને ઇટ ઇઝ જસ્ટ એ ન્યાયથી ભરેલું છે. ન્યાયથી ભરેલું પણ તટસ્થ ન્યાયાધીશ જેવું નથી. હા, ન્યાયાધીશ તો કે મારી બહુ ઈચ્છા છે કે તમને મદદ કરો પણ શું કર્યું, ન્યાય તમારા પક્ષમાં નથી કારણ કે પુરાવાઓ તમારા પક્ષમાં નથી. અને પુરાવા અનુકૂળ હોય તો શું, ન્યાયાધીશો કે પુરાવાના આધારે ન્યાય જ કરે એવો પણ નિયમ નથી. પણ માનો કે ન્યાય ખરેખર કરતો હોય તો એ પુરાવાના આધારે કરશે. તો નારાયણ એવો પુરાવાના આધારે કરે અને જે સાચો હોવા છતાં પુરાવા ના આપી શકે તો નારાયણ દંડ કરે એને? ના, નારાયણ એવું નથી કરતો. નારાયણ તો માણસને એના એના ઈરાદાઓ, એની વૃત્તિઓ, એના એની દાનતો આને પણ ધ્યાનમાં લે છે અને યોગ્ય સમય યોગ્ય રીતે એનું ફળ આપે છે. આ પ્રકારની શ્રદ્ધા જે હરિ કરશે તેમાં મહિતનો તો હરિ એક તો જે થાય છે હરિ જ કરે છે અને હરિ જે કંઈ કરે છે એ મારા હિતનો કરે છે. આવી શ્રદ્ધા હોય ને તો માણસ તૂટી નહીં પડે. પછી ભદને જેની ભક્તિ કરે, જે દેવતાને જે કોઈ પથ્થરની પૂજા કરે તોય વાંધો નથી. એટલે શ્રદ્ધા હોવી અને શ્રદ્ધેય હોવું જીવનમાં કોઈક, આ ખૂબ મોટો આશ્વાસન, ખૂબ મોટો સહારો, ખૂબ મહાન મૂડી છે, એમાં તો શંકા જ નથી. પરંતુ એવું કરનારા માણસો, ભગવાન કહે છે જે જે દેવતાના વિગ્રહની આરાધના કરે છે, પૂજા કરે છે ભક્તિપૂર્વક, તે કામી મનુષ્યની અચલા સ્થિરા શ્રદ્ધા તે જ દેવતા પ્રત્યે હું તેને આપું છું, એને સ્થિર કરું છું, દૃઢ કરું છું. હું નથી કહેતો કે આ દેવતાની પૂજા ના કર, આમાં શું રાખ્યું છે, આ દેવતા તો ક્યાં આજકાલ જ ઊભા થઈ ગયા છે, પહેલાના શાસ્ત્રોમાં તો આવા દેવતા હતા જ નહીં. ભગવાન કહે છે હું કશી કચકચમાં પડતો જ નથી. એ જે શ્રદ્ધાપૂર્વક કરે છે એને એની શ્રદ્ધાને હું દૃઢ કરી આપું છું. એટલે આ શીખવા જેવી વસ્તુ છે કે કોઈક માણસ કશું, ગીતામાં વારંવાર કહેવામાં આવ્યું, જોશે સર્વ અજ્ઞાનમ, અજ્ઞાની માણસ ખોટું કામ કરતો દેખાય તો એને તોડી ના પાડશો કે અટકાવશો નહીં, એની સાથે ચાલો, એની શ્રદ્ધાને મજબૂત કરો, એને કરવા દો. કારણ કે એમને દ્વૈતના જીવનમાંથી કે દ્વૈતના ચક્રમાંથી છોડાવશો તેથી અદ્વૈતમાં જોડાશે એવો નિયમ નથી, એની હજુ એને માટેની યોગ્યતા નથી. તો એની શ્રદ્ધા ત્યાંથી છૂટી જશે અને નવી શ્રદ્ધા નહીં જન્મે તો એ શ્રદ્ધાહીન થઈ જશે અને જીવન આખો એનું નિષ્ફળ જશે. એટલા માટે જેની શ્રદ્ધા જ્યાં હોય ત્યાં જ દ્રઢ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આદર્શ વસ્તુ કે શ્રેષ્ઠ વસ્તુ એ છે. સિવાય કે માણસ આપણી પાસે આવ્યો હોય ને પૂછતો હોય કે મારે શું કરવું અને એની શ્રદ્ધા હોય, એવો જણાય કે એને શ્રદ્ધા યોગ્ય માર્ગે દોરી શકાય એવો છે તો ધીમે ધીમે કુશળતાપૂર્વક પછી એને દોરવો જોઈએ. એટલે મોટા સ્વામીજી મહારાજ કહે છે કે માણસો ખોટા રસ્તે જતા હોય એમ દેખાય કે ઝડપથી દોડી રહ્યા છે અને બિલકુલ ઊંધી દિશામાં જાય છે તો બૂમ પાડશો તો એ અટકી જશે અને મૂંઝાઈ જશે કે ફસલાઈ પડશે. તમારું કામ એ છે એની સાથે દોડો, એના કરતાં વધારે ઝડપથી દોડો, દોડતા દોડતા એની આગળ નીકળી જાઓ, એના નેતા બની જાઓ. પછી ધીમે રહીને તમે વળાંક લો, તમારી પાછળ પાછળ એ વળાંક લેશે અને પાછા આવશે. એટલે એવું લાગતું પણ હોય કે આ માણસ ખોટા રસ્તે જઈ રહ્યો છે અને આપણે એના હિતેચ્છુ છીએ અને એ ખરેખર યોગ્ય માર્ગે વળાવવાને યોગ્ય છે તો પણ બહુ જ વિવેકપૂર્વક, બહુ કુશળતાપૂર્વક આપણે એને યોગ્ય માર્ગે દોરી શકીએ. નહીં તો એની શ્રદ્ધા જ્યાં છે ત્યાં દૃઢ કરવી જોઈએ. સૌથી પહેલાં તો શ્રદ્ધા દૃઢ કરી લે, વિશ્વાસમાં મૂળ લઈએ એને. એકવાર માણસ વિશ્વાસમાં લેવાશે ને તો આજે નહીં તો કાલે સવારે આપણું માનશે. એનો વિશ્વાસ તૂટી જશે પછી એની જોડે કશું નહીં કરી શકાય. હે આ એવા પ્રભુ પૂર્વ પ્રવૃત્ત, જે શ્રદ્ધા વડે પહેલેથી એ જે દેવતાના વિગ્રહમાં શ્રદ્ધાપૂર્વક અર્ચના કરવા માટે જોડાયો છે એ જ શ્રદ્ધાને દૃઢ કરું છું અને એને એવું જ લાગે છે કે આ દેવતાથી મારું કામ થાય છે. એટલે જરાક તકલીફ પડે ને તરત જ બાધા રાખે કે પેલા જે આપણે તે કામ કરવા આવતા ને બધા લોકો હોય ને તો કૂતરું કરડે તો એ દેવીની એમના ગામના જે કોઈ હોય તે, જરાક નાનું મોટું કશું પણ હોય ને તરત જ બાધા રાખે એમ કે પોટલી બાંધે ને બધું જાત જાતની વસ્તુઓ કરે. એમને એવું છે કે ત્યાં જવાથી મટી જશે. બહુ જ સારું, એમને શ્રદ્ધા એમાં તોડવી જ નહીં. સિવાય કે એટલે હું એટલી જગ્યાએ કહું એમને કે ભૂત પ્રયત્નને કશાકમાં પડી અને ઢગલે ઢગલા પૈસા આ લોકોના પડાવી લે, આ લોકો કે તમે આ પેલું ભૂતની કંઈક વિધિ કરાવો ને પેલું કરાવો ને હજારો રૂપિયા અંધશ્રદ્ધામાં સમજ્યા વગર આ લોકો જે નોકર પ્રકારના હોય છે એ બહુ જ પૈસા ખર્ચી નાખે, એમને સમજ જ ના હોય કશી.
એટલા પૂરતું સામાન્ય એમનું ધ્યાન દોરી શકીએ. બાકી એમની શ્રદ્ધા જ્યાં છે ત્યાં દ્રઢ કરાવવી એ શ્રેષ્ઠ વસ્તુ હોય છે. પછી એવું કરવાથી શું થાય કે એમની શ્રદ્ધા તમે દ્રઢ કરો તો શું થશે? તો ભગવાન પછી કહેશે 22મા શ્લોકમાં, સતયા શ્રદ્ધયા યુક્તઃ તસ્યારાધનમિહતે લભતે ચ તતઃ કામાન મયૈવ વિહિતાન હિતાન. જુદું છે, બરાબર છે. સતયા શ્રદ્ધયા યુક્તઃ, એની શ્રદ્ધાને જ્યારે હું દ્રઢ કરું ત્યારે પછી એ શ્રદ્ધામાં જોડાયેલો એ જે માણસ કે ભક્ત કે કામી મનુષ્ય છે તે તસ્યારાધનમ ઈહતે. આ તસ્યારાધનમ એટલે એક તો તસ્યારાધનમ, તસ્યામાં વિસર્ગનો લોપ થયો, પાછળ ર છે એટલે, અથવા તો તસ્યારાધનમ, તો તસ્યા વિસર્ગનો લોપ થયા પછી સંધિ ના થાય, પણ છતાં તસ્યા આરાધનમ એવું ગણવું હોય તો આર્ષ પ્રયોગ ગણીને તસ્યા આરાધનમ એવું પણ ગણવામાં આવે છે, અથવા તસ્યા રાધનમ એવું પણ ગણી શકાય. તો આ ઉપસર્ગ વગરનો પણ રાધ વપરાય છે, રાધનમ એ આરાધનાના અર્થમાં, પૂજાના અર્થમાં, અથવા તસ્યા આરાધનમ, તો વિસર્ગ પછી આ સંધિ થઈ એને આર્ષ પ્રયોગ ગણી શકાય. તયા શ્રદ્ધયા યુક્ત, એ શ્રદ્ધાથી યુક્ત થઈને, વધારે શ્રદ્ધાવાળો થઈને એ દેવતાની આરાધના કરવાની ઈચ્છા કરે છે. પછી શું થાય છે? લભતે ચ તતઃ કામાન, એ દેવતાની પાસેથી એ પોતાના જે કામ, પોતાની જે ઈચ્છાઓ, પોતાની જરૂરિયાતો છે એ બધેની પાસેથી પ્રાપ્ત કરે છે. એ ક્યાંથી આવે છે? દેવતામાં શક્તિ ક્યાંથી આવી ફળ આપવાની? મયા એવો વિહિતાન હિતાન, એ તો મેં જ આપ્યો છે, ખરેખર એ દેવતા નથી આપી શકતો, હું જ ફળ આપું છું. પરંતુ એની શ્રદ્ધા એવી છે કે એ દેવતા આપે છે તો હું એ મારફતે જ અપાવું છું, અને એની એ દેવતામાં શ્રદ્ધાને હું દૃઢ કરાવું છું. ભાષ્ય ગાંધે છે, સહ તયા મદ્વિહિતયા શ્રદ્ધયા યુક્ત સન. પછી તસ્યા હશે, તસ્યાહ દેવતા તન્વાહ રાધનમ આરાધનમ ઈહતે ચેષ્ટતે લભતે ચ તતઃ તસ્યાહ આરાધિતાયાહ દેવતા તન્વાહ કામાન ઈપ્સિતાન. તો મારી આપેલી આ શ્રદ્ધાથી મદ્વિહિતયા શ્રદ્ધયા યુક્ત, એની શ્રદ્ધા એ દેવતામાં મેં દૃઢ કરાવી, એ જ શ્રદ્ધા વડે એ મનુષ્ય શ્રદ્ધયા યુક્ત સન, શ્રદ્ધાવાળો થઈને દેવતા તન તસ્યા દેવતા તન્વાહ રાધનમ આરાધનમ એ હતે, એ દેવતાની આરાધના વધારે દૃઢતાથી કરે છે, અને વધારે દૃઢતાથી કરે છે, અને વધારે દૃઢતાથી કરે છે, એ કરતો જ જાય છે. હવે આ ચક્ર ક્યારે છૂટે ભગવાન જાણે. હા, આ બધા માયાના ચક્રો એટલા બધા શક્તિશાળી છે, કારણ કે મારી ઈચ્છા છે અને એ ઈચ્છા એવી તીવ્ર હોય છે માણસને કે એ ઈચ્છા પૂરી ના થાય તો ચાલે છે. આ બધું પણ આવું હોય છે, અને આપણી આસપાસ પણ આપણે જોઈએ છીએ કે માણસો નાની મોટી ઈચ્છાઓ માટે ઘરમાં પણ ઝઘડો કરવો, ભાઈ બહેનની વસ્તુ લઈ લેવી, ને બધું માતા પિતાને, સંતાનોને, ભાઈઓને, બહેનોને જાત જાતનું ચાલતું હોય, કોઈ કોઈનું પડાવી લઈને, કોઈ કોઈનું લઈને, આવું બધું. એટલે માણસોના મનમાં કામનો તીવ્ર આવેગ અને દબાણ હોય છે એમાં તો શંકા જ નથી. હમણાં જ મને કહ્યું મોટી બહેને કે પહેલાનો જમાનો હતો કે જ્યારે મકાનની કિંમત 2 લાખ હતી, હવેનો જમાનો છે કે જ મકાનની કિંમત 2 કરોડ થઈ ગઈ, તો ભલભલાના મનમાં લાલચ જન્મ, એમાં કંઈ આશ્ચર્ય થાય એવું નથી કે પહેલાં મકાન જતું રહે, ચાલો ભાઈ બહેન વાપરશે કશો વાંધો નહીં, કારણ કે 2 લાખમાં હું આવવાનો છે. એ જ મકાન 5-15 વર્ષમાં 2 કરોડનું થઈ ગયું, એટલે પછી બધાને તાન જરા સળવળે કે આ હવે જવા ના દેવાય, 2 કરોડ એકલો શેનો લઈ જાય, કેમ અમે નથી બસ. એટલે સાચું કે ખોટું શું છે, ન્યાય કે અન્યાય શું છે, હિત કે અહિત શું છે, યોગ્ય કે અયોગ્ય શું છે, જરૂરિયાત શી છે, એની જરૂરિયાત શી છે, મારી જરૂરિયાત શી છે, મારા ઘરમાં એક જ માણસ છે, મારો આવડો મોટો બંગલો છે, મારે કશું જરૂર જ નથી,
પણ ખબર નહીં કંઈક એવું મગજમાં ભૂત ભરાઈ જાય કે પૈસા જરૂર હોય તો દાન કરી દઈશું. હા, લોકો ગમે તેમ વાત કરે કે દાન કરી દઈશું, પણ આપણે હકનું જવા છે ના દઈએ. હકનું છે, પૈસા તો લઈએ જ ને, પછી જે કરવું હોય તે કરી. તમારું શું કામ છે? છોડો ને, જવા દો, એને સુખી થવા દો. એને બે ચાર છોકરા છે, તમારે એક કે નથી, તમારે કશો ઉપયોગ નથી. તો શું થઈ ગયું કે મારા બાપનું છે તો મારો હક તો ખરો જ ને, શું કરશે? પૈસા દાન કરી દઈશ, પણ મારા બાપના પૈસા તો લઈશ જ. પેલાને તો ખબર પાડી જ દઈશ, ઘણા તો દાન કરવાનો પ્રશ્ન નથી, પણ પેલાને તો ખબર પાડી જ દઈશ. એ શેનો લઈ જાય કે અમે કઈ મૂર્ખ છીએ? હવે અનેક કારણો બતાવી બતાવીને એ કારણો એમને સાચા લાગતા હશે ને, કે એમને એ કારણો એટલે આ પેલા લગ્નના છૂટાછેડા વગેરેમાં તો કેટલા પૈસા લીધા પછી પાછા લાખો કરોડો, મને હમણાં કહ્યું કેટલા કરોડ માંગ્યા કોઈએ છૂટાછેડા માટે. અને એક દીકરી એ લગ્ન કરીને ગઈ ને પછી સામે પક્ષેથી ખબર પડી કે ભાઈ છોકરાને બીજે લગ્ન કરવું છે ને, આને નથી સ્વીકારવી. મા બાપે લગ્ન કરાવ્યું એટલે કરી નાખ્યું, પછી ખબર પડી કે છોકરાને તો બીજે કરવું છે એટલે આ છોકરીને છૂટી કરવી છે. તો એને બધાએ બહુ સલાહ આપી ને ઘર સુખી હતું કે મા લાખો રૂપિયા 25 લાખ તો તને ફટ મળી જશે, કે મારા નસીબમાં એના ઘરનો રોટલો ખાવાનો હોત તો છૂટી શું કામ થઈ હોત, બરાબર એના ઘરમાં રહ્યું હોત ને. એટલે મારે છૂટા થવાનું એના ઘરનો રોટલો નથી ખાવાનો માટે તો છૂટા થવાનું છે, મારે એક પૈસો નહીં જોઈએ. એક પણ પૈસા વગર તત્ક્ષણ સહી કરીને છૂટા કરી આપ્યા, પેલા બીજું લગ્ન કરીને સુખી થયો, આ છોકરી એની રીતે રહેશે. એટલે આવું થઈ શકે, પણ આવું કરવાની હિંમત બધા જ પોતાના નજીકમાં નજીકના સ્વજનો સલાહ આપતા હોય કે એમને એમ સહી ના કરાય, આટલા લાખ માંગ અને તરત જ મળી જશે. અને છતાંય દીકરી કહે છે કે મારે નહીં જોઈએ, એમ એ શું કરવું, જેની જોડે સંબંધ નથી, જેને આપણામાં રસ નથી અને એ કોઈ લેવા દેવા જ નથી, તો ખાલી એકવાર લગ્ન કર્યું એ દુષ્ટ છે, એમણે ખોટું જ કર્યું છે, એમાં કોઈ શંકા જ નથી. પણ આપણને શું શોભે છે ને, આપણે શું કામ છે એના પૈસાનું? કામ કરીને એવું નથી કે આપણે કંઈ મોટા લાખો કરોડોપતિ છીએ, પણ આપણા બાપના ઘરમાં જે હશે તે ખાઈશું, પણ ત્યાંથી મારે પૈસા નથી જોઈએ. તો એને બદલે લાખો રૂપિયા લીધા જ કરવાને, હેરાન કર્યા જ કરવાને, તો એ સહી નાશ કરવીને, કેટલા બધા પ્રકારની માનસિકતાઓ લોકોની હશે ને આવી બધી. તો આ બધા પણ દુષ્કૃતિના મૂઢાહા નરાધમાહા એમાં જ આવતા હશે ને. એટલે આમ તમારી મારી આજુબાજુના લોકોની હું વાત કરું છું. આપણને એમ કે નરાધમ એટલે શિંગડા ઉગેલા હોય ને, પૂંછડાવાળા હોય ને આવા બધા, પણ આપણી આસપાસ અત્યંત નજીકના વર્તુળોમાં પણ આ બધી વસ્તુઓ જોવા મળતી જ હોય છે. પેલું ઘર ખાલી કરાવવાના પૈસા, હા એ પણ, કે ઘર ખાલી કરાવવાનું હોય અરે ઝૂંપડામાં ઝૂંપડપટ્ટીઓમાં રહેતા હોય ને, બધાએ પોતપોતાના બંગલા બાંધી દીધા હોય છે. મને એવું જાણવા મળતું હોય છે કે પાંજરાપોળની સામે ઝૂંપડપટ્ટી છે, બધાને પોતાના બંગલા બીજે હોય, પણ આ ખાલી ના કરે કારણ કે એના પૈસા લેવાના હોય. એના પાછા લાખો રૂપિયા લેશે અને પેલો બંગલો તો બાંધેલો છે. બધી જ્યાં જુઓ ત્યાં જ્યાં પેલો તલાટી ગામમાં આવે જ નહીં. હું તો જ્યારે હું સાંભળું ત્યારે મને આશ્ચર્ય થાય છે કે મહિનાઓ સુધી તલાટી ગામમાં એની ખુરશી પર જાય જ નહીં. એની ઓફિસ શું કહેવાતું હશે ખબર નહીં, શું કહેવાય એની ઓફિસ? ચોરો. ઓકે, તો ચોરા પર પેલો તલાટી જાય જ નહીં. અને લોકોને કંઈ ઘરને ટ્રાન્સફર કરવાની હોય ને, આ કરવાનું હોય ને, પેલું કરવાનું હોય, કે ઘરનો વેરો ભરવાનો હોય, તો મેં કીધું કે 2-3 મહિના સુધી માણસ જાય નહીં તો લોકોનો, આપણે તો માનો કે નહીં થાય તો 6 મહિના થશે, 12 મહિના થશે, ચિંતા ના હોય તો ઠીક છે. પણ કેટલાક લોકોને તો અટક્યો પણ હોય ને વ્યવહાર, કે એ તાત્કાલિક કરે તો એનું કામ આગળ ચાલે, એનું શું થાય? એટલે કે એને કહેવાનું સાહેબ કેટલા પૈસા આપું, એટલે તરત થઈ જાય એનું, એ જ તલાટીની જોડે. પણ એને એમ એટલે મેં કીધું, પૂછાય કેવી રીતે આપણાથી કે તને પૈસા કેટલા આપું, કે તો એ આવું કરવું જ પડે અને એવી રીતે જ કામ થાય. અને જે કામ મહિનાઓથી ના થયું હોય ને, એ ક્ષણની અંદર તમારું કામ થઈ જાય. બસ સ્વામીજી મહારાજ પહેલાંના જમાનામાં દાખલો આપતા હતા કે સરકારી ઓફિસો હોય ને, તો સરકારી ઓફિસોમાં ટ્રાયંગલ પ્લેટ હોય છે ને લાકડાની નામની, એટલે માનો કે એક સાઈડ આ, બીજી સાઈડ ને અહીંયા, ત્રીજી સાઈડ, ત્રણ સાઈડ હોય. એક સાઈડ પર અંગ્રેજીમાં નામ લખેલું હોય, બીજા પર ગુજરાતીમાં હોય, ત્રીજી સાઈડ ખાલી હોય. એટલે આમ છે માનો કે, તો આમ ને આમ આ જગ્યા ખાલી છે. એટલે પછી પેલો માણસ કે સાહેબ મારી ફાઇલ આ તમારા પીએચડીમાં ને બધે જ ફાઇલ અહીંથી અહીં જ નાખશે, હા ટેબલ પર અહીંથી દિલ્હી, તો એટલે એક્ઝામિનર પાસે જઈને પાછી આવે તો પછીની વાત છે, પણ ઓફિસમાં યુનિવર્સિટીમાં ખસે જ નહીં ફાઇલો.
એટલે પેલી ફાઇલ ના ખસે એટલે પછી સાહેબને પૂછવું પડે, સાહેબ ફાઇલ અમારી આમ આપણને દેખાતે એક પડી છે, અહીં આવી જ નથી ને. એવા એવા નિર્લેપતાથી, હા, અત્યંત અસંગતાથી એ વાત કરે કે કઈ ફાઇલ, અમને તો ખબર જ નથી. પછી આપણે જ્યારે હાથ જોડીએ એટલે ધીમે રહીને આ ત્રીજી સાઈડ છે ઊંચી કરે, આમાં મારું શું, તમારી ફાઇલ આવું હવે આવું થાય છે કે નહીં મને ખબર નથી, પણ સ્વામીજી મહારાજ આવો દાખલો આપતા હતા અને એમને કોઈ સરકારી સેવકે કહ્યું હશે એટલે જે કહેતા હશે, તો પેલી ત્રીજી સાઈડ એના પર લખેલું હોય, આમાં મારું શું, એટલે આમ ઊંચું કરીને બતાવે. એટલે પછી ટેબલની નીચેથી જ્યારે એટલે રામ અને શ્યામ એવા શબ્દો મોટા મહારાજ વાપરતા હતા, તો માત્ર રામથી કામ ન થાય પણ શ્યામ એટલે પેલા કાળા નાણાં ટેબલની નીચેથી જ્યારે જાય ત્યારે પછી માણસની ફાઇલ અહીંથી અહીં ખસે, આ ટેબલથી અહીં ખસેડવાના પછી બીજા પૈસા. હવે આ બધા તો સભ્ય સમાજના સાક્ષરોની વાત છે ને, હવે એ સાક્ષરોને ક્યાં વખાણ કરવા આપણે, પણ સાક્ષરાહ વિફરંતી રાક્ષસાહ ભવંતી, હા, સાક્ષરાહ રાક્ષસાહ, હા, આ બધું તો હું જાણતી જ નથી હોતી એટલે તમે મને જ્ઞાન આપો તો જ ખબર પડે કે દુનિયામાં શું ચાલતું હોય છે. તે પ્રાઇવેટ વાળા આવું નહીં કરતા, એવું પ્રાઇવેટ વાળાના તક ના હોય નહીં. અચ્છા, મને ખબર છે કે ટાઈપિસ્ટ તરીકે નોકરી કરવા જાય 200 રૂપિયા પેલો આપતો હોય અને જરાક સાહેબ તમને પાણી અહીંયા આપી દેશો, ઉઠશો નહીં, અને પગ છૂટા કરવા ઉઠવું જોઈએ બહાર જવું હોય તો એટલું ના જવા દે પ્રાઇવેટમાં. અને છોકરીઓ આખી રાત નોકરી કરે ને કશું આપે નહીં, ઓછા પૈસા આપે ને બધું કામ, બધી બહુ દીકરીઓ અત્યારે તો નાઈટ શિફ્ટ કરતી હોય છે, બધું પ્રાઇવેટ જ ને. અને બધા અને પ્રાઇવેટમાં તો ઉલટું સહી કરાવે ખોટામાં, અને એ મને એ ખબર છે કે 400 ને સહી કરાવીને 200 આપે. અરે સ્કોલરશિપોમાં મને ખબર છે કે ત્યાંય તમારું પગ ચાલે કે તમે સાહેબને, ઇવન આપણી ગુજરાત યુનિવર્સિટીમાં તો એટલું મોટા પાયા પર નહોતું, નાનું નાનું હતું, સૌરાષ્ટ્ર ને બધે તો બાટલીઓ પહોંચાડો સાહેબ ત્યારે થાય થીસીસ, એવું બધું મેં સાંભળ્યું છે એવું. એટલે હવે આ બધા સાક્ષરોને ક્યાં વખાણ કરવા આપણે, ક્યાં ક્યાં કયા ક્ષેત્રની વાત કરવી મને ખબર નથી, પણ આવું છે. અને એમાં પછી જો આ વેદાંત ભણવાની અને જ્ઞાનની આશા અને બધી વસ્તુઓ, એટલે જો આ આસપાસની વચ્ચે આપણે છીએ અને એમાંનું ઘણું બધું આપણે પણ જીવતા હોઈ શકીએ, જે આપણને અજુગતું ન પણ લાગતું હોય, કારણ કે એમાં જ ઉછેર હોય અને એ જ આસપાસ હોય અને બધા જ આ કરતા હોય, આ શિરસ્ત હોય, સામાજિક પરિપાટી હોય, જેમ કે ડાયવોર્સનો કેસ છે, બધા પૈસા લેતા જ હોય, ઘર ખાલી કરવાનું બધા પૈસા લેતા જ હોય, એટલે એવું જ્યારે લઈએ ને તો મને ખબર નથી, હા તો હું ખાલી કલ્પના જ કરું છું કે તો લોકોને એવું નહીં લાગતું કે આમાં અજુગતું છે, કારણ કે બધા એવું કરે જ ને. પણ બધા કરે છતાંય બધા કરે છે માટે સાચું છે એવો તો કોઈ નિયમ નથી. એક માણસ કહી શકે ને મને બહુ આનંદ થાય કે એક દીકરી એમ કે હું મારે એના ઘરનો રોટલો નથી ખાવાનો નસીબમાં, મારે નહીં જોઈએ, હું સહી કરી આપો છું, છોટો કરી દીધો એને, તો કેટલી આનંદની વાત છે. એટલે આવું પણ કોઈક નીકળી શકે એક તો બીજું નીકળી શકે ને, કેમ નહીં. ખાલી ઘરમાં મને ખબર છે કે લાડવાળાનું ઘર ખાલી કરાવવા માટે મોટા માસાએ અમારા એ વર્ષોના વર્ષોથી રહેતા હતા અને એ પૈસા પેલો આપવા તૈયાર જ હોય, ખબર જ હોય ખાલી કરશે એટલે પૈસા માગશે, એક પણ પૈસો લીધા વગર નીકળી ગયા, પૈસો શેનો લેવાનો, આપણે આટલું રહ્યા તેનો ઉપકાર છે કે આટલા વર્ષો સસ્તું ભાડું હશે પહેલાના જમાનામાં, તો એને ઘર આપ્યું આપણે સુખી થયા, આપણે આપણું મકાન બાંધ્યું છે ને ખાલી કરીને જઈએ છીએ, એક પૈસો નથી લીધો. એટલે આ વસ્તુઓ થઈ જ શકે છે અત્યારે પણ અને આજે પણ આ સંતાનોને આ બધા લોકો કરી જ રહ્યા છે. એટલે આપણે ક્યાંક કરતા હોઈશું ક્યાંક નહીં કરતા હોય, ક્યાંક નાનું મોટું આવું તેવું હોય પણ શકે, એટલે એ વસ્તુઓ પર ધ્યાન આપી શકાય. અને જેવું લાગે કે કંઈક નાની મોટી અંજય દેખાય કર્મચારી એટલે કર્મ કરતો કરતો ચરે
જે શિરસ્તો બની ગયો હોય, શિરસ્તો હોય ને એટલે આપણને એમાં ઉલટું એટલે સુધી, પેલા આપણે એક સૌજીભાઈ અને ઠાકોર વિભાવસર ને કેટલા લોકો આપણી આજુબાજુ છે કે એમને ઠાકોર વિભાવસર એ પેલું શું કઈ બેંકમાં મેનેજર શું હતા ભગવાન જાણે, પણ દર વર્ષે એમની અહીંથી ત્યાં બદલી થાય, એક વાર ના જ નહીં કહેવાની, જ્યાં બદલી થાય ત્યાં પહોંચી જવાનું, બસ ઘર વખરી બધું છોકરાઓને ભણવાનું બગડે, જેનું જે થવું હોય થાય, પણ ક્યાંય કોઈને સલામ ભરવાની કહેવાનું કે સાહેબ આને બદલે પેલું કરો ને પેલાને બદલે પેલું કરો, ચિંતા જ નહીં, આપણે નોકરી કરવાયા છીએ, જ્યાં મોકલે ત્યાં જવાનું. એમના વાઈફ કહે કે ઘણી બધી વાર આપણે ઘર ખાલી કરીને બીજે જવાનું હોય ને તો એ બધું શિફ્ટ ને ટ્રાન્સફર કરવાના પૈસાની તકલીફ હોય, એવી સ્થિતિ હોય, પણ છતાંય આપણને જે છે બધું કરવાનું અને કોઈ પ્રકારની ફરિયાદ, જો પ્રસન્નતા, અત્યારે 90 વર્ષના પતિ પત્ની છે, જો પ્રસન્નતા એમની કર્મયોગની. એટલે આ બધા પેલા બીજા સરકારી શું હતા કોણ જયારે એગ્રીકલ્ચરમાં આપણે નાણાવટી ચંદ્રકાંતભાઈ, કે આ બધામાં હશે જે હશે તે બધા જ હશે. પરંતુ આમ જેમણે મોટી પોસ્ટ ઉપરથી નીકળ્યા છે અને છતાંય એમાંથી અત્યંત પવિત્રતાથી અત્યંત શુદ્ધિથી, આમાં આપણા મોટા મામા ને કોટન ઇન્સ્પેક્ટર થયા ને પછી પાછા આવ્યા, એ કહે છે કે ભાઈ આમાં તો બધું આવું ચાલે છે એટલે આપણને ફાવશે નહીં. તે કોટન ઇન્સ્પેક્ટર કે ટોબેકો ઇન્સ્પેક્ટર ખબર નહીં શું હોય, કોટન ઇન્સ્પેક્ટર એ પાછા માસ્ટર થયા પછી કે આ આપણને નહીં ભાવે. એટલે માણસો આવું કરી શકે તો આપણે આપણી બધી જ, મોટા ભાઈ તરીકે પ્રવચન કરતા હતા અને એમને લાગ્યું કે આપણે મોટા ભાઈ થઈને પ્રવચન કરીએ, જેટલું પ્રવચન કરીએ એટલું જીવીએ છીએ, નથી જીવતા મોટા ભાઈ, પણ ચોકડીમાં મોટા ભાઈ નથી થવું, મોટા ભાઈ એક ટેકનિકલ ટર્મ છે, મોટા ભાઈ સ્વાધ્યાય પરિવારનો પારિભાષિક શબ્દ છે, એટલે મોટા ભાઈ થઈને પ્રવચન કરતા હોય તો એ કહે છે ભાઈ પ્રવચન કરો ને હું એવું જીવતો ના હોઉં તો પછી મોટા ભાઈ મારથી થવાય નહીં, મારું મોટા ભાઈ નથી થવું. એટલે માણસો આટલા નીતિવાળાને પ્રામાણિક હોઈ શકે, બધા કંઈક કંઈક અંશમાં, આપણે આપણી વાત કરીએ તો આપણે તો બધા બહુ જ સરસ લોકો છીએ, પણ આઈ મીન ઇટ, કારણ કે બહુ જન્મોના સુકૃત ના હોય તો અહીં આવી જ ના શકાય, એમાં લેશ માત્ર શંકા નથી, લેશ માત્ર નથી, એટલે પ્રશ્ન જ નથી આવતો. પણ એવું છે કે માણસ બીજા પગથિયા કરતાં ત્રીજો પગથિયું ઊંચું છે, ચોથા કરતાં નીચું છે, અને આપણું તો ધ્યેય પેલા અનંત ઊંચો પગથિયું છે ને એ છે, એટલે એના કરતાં આપણે નીચે કોઈ કોઈ પગથિયા હોઈ શકીએ, બીજા નીચેના પગથિયા વાળાઓ ઘણા કરતાં ઘણા ઊંચા હોઈએ આપણે, અને એટલા પૂરતી આ વાતચીત ચાલે છે કે આપણે આવી નાની મોટી કામના, મેં કહ્યું એમ આત્મા કરતાં બહારની એક પણ વસ્તુની કામના, જે સ્પર્ધા જન્માવે, જે ઈર્ષા જન્માવે, જે દ્વેષ જન્માવે, જે જરાક એ દ્વેષની ઓળખ પણ ઘણા કદાચ દ્વેષથી ના થાય, આપણામાં હીણપતનો અનુભવ થાય, આપણામાં આપણને લઘુતાનો અનુભવ થાય, આઈ ફીલ સ્મોલ ઇન પ્રેઝન્સ ઓફ સમબડી, કોઈકની હાજરીમાં મને હું નાનો છે એવું લાગે, એટલે એની મોટાઈ વિશે મારા મનમાં જરાક અણગમો કે અસ્વીકાર જન્મી ચૂક્યો છે. કોઈક આવતો હોય આપણને જરાક બાજુથી જવાનું મન થઈ જાય, સામે મળે તને હરિયમ કહેવાનું ના ગમે, કંઈક એની હાજરીની નોંધ લેવાનું ના ગમે, હા બહુ જ સિફતથી બહુ જ કાળજીથી, પણ જ્યારે કોઈક માણસ અભિનંદનને યોગ્ય હોય, એ કંઈક ઇનામ લઈ આવ્યો હોય અને હવે આપણે અભિનંદન આપવા પડે સામે મળીએ તો, અને આપણને થાય કે આનો મારે કંઈ અભિનંદન નથી આપવા, જ્યાં થાય તે કરી લે, આપણે અભિનંદન ના આપવા હોય જાણે નોંધ જ નથી નથી એની, આમ બાજુએથી સીમેથી સરકી જઈએ, આવું આ એના એને એનામાં રહેલો સત છે ને નારાયણ એનો અનાદર છે. એટલે આવી નાની મોટી સિફત ભરી જે વસ્તુઓ આપણામાંથી થઈ જતી હોય એ બધી આપણી લઘુતાનો અનુભવ કે લઘુતાનો ખ્યાલ બતાવે છે. પ્રયત્ન કરીએ કે સામે ચાલીને જઈને અભિનંદન આપીએ, અને આની દવા એક જ છે, બીજું કોઈ દવા જ નથી, એટલે આપણામાં જે કંઈ જન્મે અનિચ્છનીય કે અસ્વીકરણીય એવો કોઈક ભાવ, તો આપણે એને દૂર કરવા માટે તરત જ સામે જઈને અભિનંદન આપીએ, એનો આભાર માનીએ, એની સ્તુતિ કરીએ કોઈક ને કોઈક રીતે. પરંતુ આપણે આને આંતર બાહ્ય શૌચમ, તો અંદરની સૂચિ આ છે કે આપણે એમાંથી મુક્ત થતા જઈએ, અને એવા સર્વ કામમાંથી મુક્ત થવાય તો જ એ દેવતાની આરાધના, હવે દેવતાની આરાધના એટલે પટાવાળાની આરાધના પણ હોઈ શકે, પેલો પાવડર
મન જે નાના મારા ખ્યાલો છે, ખબર હોય છે, જે હું કહું છું કે કેમિકલ કયું છે મૂકેલું એ પેલા પટાવાળાને ખબર હોય, પરીક્ષામાં હોય ને ટેસ્ટ કરવાનો કે કયો કેમિકલ છે ઓળખવાનું હોય, એટલે બધી લેબોરેટરીને પટાવાળા જ મૂક્યા હોય ને બધા કેમિકલ્સ, એટલે એને ખબર હોય, એટલે એના સ્તર ઉપર કે 5-15 રૂપિયા આપવાના નહીં. પટાવાળાના સ્તર ઉપર હોય તો એને 5-15 રૂપિયા આપવાના, અને પછી મોટા સ્તર ઉપર સાહેબને તો પછી થોડા 1 મિનિટ ચડાવીને આપવાના, અને એવું બધું ચાલતું હોય. એટલે આવી બધી વસ્તુઓની નાની મોટી જરૂરો પડ્યા કરે તો એને ઓળખી ઓળખીને દરેકમાંથી આપણે મુક્ત થતા જઈએ. નહીં મળે તો કંઈ વાંધો નહીં, નહીં આવે તો કંઈ વાંધો નહીં. તો સમાજમાં હતા પહેલા નંબરની કિંમત હતી, નોકરીની કિંમત હતી, પૈસાની કિંમત હતી, આપણે હવે એમાંથી પરવારી ગયા હોઈએ ને તો પણ પેલી સ્પર્ધાની વૃત્તિ, પહેલાં સ્પર્ધાનું સ્થાન હતું ને કદાચ આવશ્યકતા પણ હતી, કારણ કે મારે સમાજમાં ચોક્કસ મોભા કે ગૌરવથી ઊભા રહેવાનું હતું અને મારે જીવવાનું હતું. હવે હું એની બહાર છું, એ સાધક તરીકે આ વસ્તુઓ નીડ નોટ મેટર ટુ મી, એ મને મને એના પ્રત્યે આકર્ષે એવું જરૂરી નથી. એનાથી મારી સાધનામાં કંઈ ફેર નથી પડવાનો કે હું મોટો માણસ છું કે નાનો માણસ છું, પણ છતાંય પેલી વૃત્તિ ખરી ને અંદર ટેવ પડેલી, એટલે તરત જ સ્પર્ધા થઈ જ જાય, સરખામણી થઈ જ જાય કે આને આટલું આવડ્યું, મને હજુ ના આવડ્યું, આ આટલું કરે છે મને નથી આવડતું, પેલું ગાય છે મને નથી આવડતું, આ બીજો આગળ ઘૂસીને બેસી જાય, ઘણી વાર તો પાછળ થઈને આગળ બેસી જાય, આપણે વહેલા ગયા તો આગળ બેસતા ના આવડે આપણને, એટલે કોઈનો ગુનો ના હોય, આપણને આવડે નહીં પણ પેલાને આવડે, એટલે પાછળ થઈને બેસી જાય, પછી અંદર ને અંદર અંદર એવું બળતરા થયા આગળ કે પેલો ઘૂસી ગયો, પેલો ઘૂસ, અને ભાઈ પણ તું કે બેસ ને તને કોણ ના પાડે છે. આ હું બહુ જ પ્રેક્ટિકલ વસ્તુઓ કહું છું કે આવું બધું આપણા જીવનમાં નાનું મોટું થયા કરે છે અને એ બધું આપણને આપણા વિકાસમાં નડે છે, કારણ કે મારે મારી પૂર્ણતાને આત્મસાત કરવી છે અને આ બધી વસ્તુઓ મારામાં લઘુતા જન્માભ્યાસ કરે છે. એ આ પ્રવચનો સાંભળવાનું ફળ તો એને કે હું લઘુતામાંથી મુક્ત થતો જાઉં, પણ સમહાવ લઘુતાનો અસર્ટ કરું છું પછી એવું થઈ જાય છે, એટલે એટલા માટે આ પ્રક્રિયાઓ બહુ બધી લાંબી બની જાય છે. તો એની શ્રદ્ધા જ્યાં ને જેમાં છે એ શ્રદ્ધાને ભગવાન કહે છે કે હું દૃઢ કરી આપું છું. તતઃ તસ્યાહ આરાધિતાયાહ દેવતા તન્વાહ, એ આરાધના જેને કરી છે એ દેવતાના વિગ્રહમાંથી ઈપ્સિતાન કામાન, એ પોતાના ઈચ્છિત જે કામો છે એને મેળવે છે, પ્રાપ્ત કરે છે. પછી આગળ કહે છે, મયા એવ પરમેશ્વરેણ સર્વજ્ઞેન કર્મ ફલ વિભાગ ગજ્ઞતયા વિહિતાન નિર્મિતાન તાન હિ યસ્માત તે ભગવતા વિહિતાઃ કામાઃ તસ્માત તાન અવશ્યં લભતે ઇત્યર્થઃ. મયા એવ પરમેશ્વરેણ સર્વજ્ઞેન કર્મફળ વિભાગતયા, તો કર્મનો અધ્યક્ષ અને કર્મના ફળનો દાતા નારાયણ છે. નારાયણ એટલે ભગવાન, નારાયણ એટલે શંખ ચક્ર કદા પદ્મવાળો વિષ્ણુ, જે શિવજીથી જુદો છે એવો નહીં. નારાયણ શબ્દ આપણે ભગવાનના અર્થમાં વાપરીએ છીએ. તો કર્મ જ્યારે કરવામાં આવે તો કર્મ તો થઈ ગયા પછી નાશ પામી જાય છે. ક્રતૌ સુપ્તે જાગ્રત તમસી ફલયોગે ક્રતુમતામ ક્વ કર્મ પ્રધ્વસ્તમ ફલતિ પુરુષ આરાધનમૃતે. ક્રતૌ સુપ્તે, યજ્ઞ કરવામાં આવ્યો પછી યજ્ઞ તો પૂરો થઈ ગયો, બધું ભસ્મ થઈ ગયું. જાગ્રત તમસી ફલયોગે ક્રતુમતામ, ક્રતુમાન જે ક્રતુ કરનારો યજ્ઞ કરનારો છે એને યજ્ઞનું ફળ કોણ આપશે? ધારો કે હું અત્યારે કઈક જગ્યાએ દાન આપું છું મંદિરમાં કે કશે, અને એનો પ્રસાદ લેવાનો છે મારે, તો હું પૂજારીને પૈસા આપું અને એની જે કંઈ વ્યવસ્થા હોય એ પ્રમાણે એ પૈસા નોંધે, બદલા મને પ્રસાદ આપે. તો મારું આપેલું છે એ પૂજારી જુએ ને એના હાથમાં આવે તો આપે ને મને, પણ પૂજારી જોતો જ ના હોય અને મારા આપેલા પૈસા બધા પૈસાની ભેગા થઈ ગયા, પછી મને પ્રસાદ કેવી રીતે મળવાનો છે? એમ મેં યજ્ઞ કર્યો, યજ્ઞ પૂરો થઈ ગયો, યજ્ઞની બધી આહુતિ ભસ્મ થઈ ગઈ, પછી યજ્ઞનું ફળ મને મળશે કેવી રીતે?
કોઈ એને નોંધ રાખનારું હોય તો જ મને મળી શકે. ક્રતો સુપ્તે ત્વમસી જાગ્રત, નારાયણ ભગવાન તમે જાગ્રત જાગતા છો. શેને માટે? ક્રતુમતામ ફલ યોગે, યજ્ઞ કરનારાઓને એમના ફળની સાથે જોડી આપવા માટે ભગવાન આપ જાગો છો. તવ આરાધનામૃતે, આપની આરાધના વગર શું ફળ મળી શકે છે? ન મળી શકે. એટલે કર્મ કરવામાં આવે છે ત્યારે કર્મની નોંધ રાખનાર કોઈક હોવો જ જોઈએ, નહીં તો ફળ ન મળ્યું હોત. પણ ફળ મળે છે એ બતાવે છે કે કર્મનો અધ્યક્ષ કોઈ છે જે કર્મની નોંધ રાખે છે, કર્મ કરનારની ભાવનાઓની પણ નોંધ રાખે છે, કર્મ કરવામાં નાની મોટી ભૂલચૂક થઈ હોય એની પણ નોંધ રાખે છે, અને કર્મ કરતી વખતે સંકલ્પ કર્યો છે એની પણ એ નોંધ રાખે છે. અને આ બધી નોંધના પ્રમાણે જેણે જે કર્મ જેવું કર્યું છે તેને જ બરોબર અને તે જ પ્રપોર્શનમાં યોગ્ય રીતે અને યોગ્ય સમયે ફળ પહોંચાડે છે. તો કર્માધ્યક્ષ જે છે એ સર્વજ્ઞ હોવો જોઈએ, સર્વશક્તિમાન હોવો જોઈએ. અને કર્મ ફળ એટલે સર્વજ્ઞ એ બધાના કર્મોને જાણે છે. એ પ્રકારે કર્મોના ફળ આપવા હોય તો ફળ આપવાની શક્તિ એની પાસે હોવી જોઈએ ને. એની પાસે એટલા બધા ફળ હોવા જોઈએ કે જે માણસ જે માગે એને આપી શકે, બાકી એની પાસે ન હોય તો ભાર ભાઈ ખલાસ થઈ ગયો છે સ્ટોક, એટલે જરા વસાવવાનું છે, આવશે પછી આપીશ. એવું કેમ ભગવાન? તો ગમે તે માણસને વિચારતો કરો કે દુનિયાભરના લોકો, એ ખ્રિસ્તી હોય કે મુસ્લિમ હોય કે ગમે તે હોય, નારાયણ એક જ છે, એમને એમ કેમનો જુદો છે, નારાયણ એક જ છે. અને એ પણ જો ગંભીરતાથી પ્રાર્થના કરતો હોય તો એને ફળ તો આપવાનું જ હોય, એ ફળે આ નારાયણ જ આપે છે. એટલે નારાયણે બધા લોકોનું બધું જ સાંભળવાનું ને ધ્યાન રાખવાનું ને યાદ રાખવાનું, ઓહો સર્વજ્ઞ. અને પછી પાછા એ બધા જ લોકોને એમના યોગ્ય સમય યોગ્ય સંજોગોમાં આમ એકદમ કોઈક જગ્યાએ મુશ્કેલીમાં ફસાઈ ગયા છે, નારાયણ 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 અત્યારે ખાસ આવીને ફળ આપી જાય, જે આપણે કેટલાય વર્ષો પહેલાં ક્યાંક મંદિરમાં ધરાવ્યું હતું અને એ આવીને એ જગ્યાએ આપણને મળે છે. તો નારાયણ ધ્યાન રાખે છે, હા બરોબર ધ્યાન રાખે છે કે જ્યારે આપીએ તો તરત આપણે હમણાં ધરાવ્યું તરત પાછો ના પણ આપે, એ જમા કરી રાખે. અને જમા કર્યા પછી યોગ્ય અગવડના કે કટોકટીનો સમય હોય નારાયણ આપે છે. તો એ પ્રકારની શક્તિ જોઈએ ને એની પાસે. કર્મ ફળદાતા એ કર્મનો અધ્યક્ષ છે, કર્મ ફળદાતા છે, સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, સર્વનો સુહૃદ છે, માત્ર ન્યાયાધીશ નથી કે ન્યાયાધીશની જેમ ન્યાય હોય અને જેમ કર્મને અનુરૂપ એ ફળ આપ કરે, ના એ ન્યાયાધીશ કરતા એ ઉપર છે. એટલે ન્યાયથી ફળ આપવા ઉપરાંત એ ફળ આપવાની એવી રીત પસંદ કરે છે, એવી યોગ્ય રીતે યોગ્ય સમય યોગ્ય સંજોગોમાં એ આપે છે. જ્યારે એવી કટોકટી છે અને આ માણસને સેવા કરનારને કે ધરાવનારને એની અત્યંત આવશ્યકતા છે, તો આવું બધું જે કરે છે એવો કોઈક તો હોવો જોઈએ ને. અને સામાન્ય દેવતાઓમાં આ શક્તિ નથી. એટલે દેવતા શબ્દ કર્માધ્યક્ષ કર્મફળદાતા માટે નથી વપરાયો, એ તો પેલી વચ્ચેના લોકો હોય ને, એટલે ઉપરથી ઓફિસમાંથી મોકલાવે એ કોણ હોય, સાહેબ હોય માનો કે, તો પછી એ એના હાથ નીચેનાને આપે, એ એના હાથ નીચેનાને આપે. માનો કે પગાર અમુક અધિકારી કરતો હોય તો કે ખિસ્સામાં કાઢીને થોડો આપે છે, એના ઉપરના સાહેબો એના સુધી પહોંચાડે છે પછી એ પગાર આપે છે. આપણને એમ થાય કે આ જ પગાર આપે છે અને એને ખુશ કરીએ તો એ થોડો મારો પગાર વધારી આપવાનો છે, સાહેબ પગાર વધારશે, એવું કંઈક. એટલે ભગવાન કર્માધ્યક્ષ અને કર્મફળદાતા છે, પછી તે તે દેવતાના દ્વારા તે તે દેવતાના ઉપાસકને ફળ મોકલી આપે છે. એટલે ભગવાન અહીં ભાષ્યકાર મહારાજ કહે છે, મયા એવ પરમેશ્વરેણ સર્વજ્ઞેન કર્મ ફળ વિભાગજ્ઞતયા, કર્મના ફળોના વિભાગોને હું સારી પેઠે જાણું છું, હું સર્વજ્ઞ છું અને સર્વશક્તિમાન છું, સર્વ સુહૃત છું, સર્વના કલ્યાણને અને કોનું કલ્યાણ શેમાં છે એ પણ એ જાણે છે. હા એટલે બધાનું પાછું કલ્યાણ સરખું ના હોય, કોઈકને કંઈક આપવું કલ્યાણ છે, કોઈકનું કંઈક લઈ લેવું કલ્યાણ છે, કોઈકનું રોકવું કલ્યાણ છે, આવું દરેકના કલ્યાણનો પ્રકાર જુદો જુદો હોય એ પણ નારાયણ નક્કી કરે. તે એના નક્કી કરેલા પ્રકારને અનુસરીને એ બધાને ફળો આપતો હોય, તો એવું બધું તો શક્તિ હું જ ધરાવું છું, મારા સિવાય કોઈ ધરાવતું નથી. એટલે કર્મ ફળ વિભાગજ્ઞતયા મયા એવ પરમેશ્વરેણ સર્વજ્ઞેન વિહિતાન નિર્મિતાન, આ બધાને માટે નિર્મિત કરેલા વિહિત કરેલા એમને પહોંચાડેલા બધા એમને પહોંચાડવામાં આવતા એ ફળો હું જ એ દેવતાઓ દ્વારા એમને આપું છું. હે યસ્માત તે ભગવતા વિહિતા કામાહ
કારણ કે આ બધા જે કામ એટલે કે કામનાથી માગવામાં આવેલા ફળો, આ ફળો બધા જે છે એ મારા વડે જ અપાયેલા છે. તાન અવશ્યમ લભતે ત્યર્થ, કારણ કે હું ચોરી કરતો નથી, જે મને આપે એને બધું પાછું આપી જ દઉં છું. એટલે જો મારા સિવાયના વચલા હોત ને તો આગું પાછું થઈ ગયું હોત, પણ કારણ કે હું જ આપું છું માટે એમને બધા ફળો એમની અનુકૂળતા લાયકાત કર્મ પ્રમાણે મળી જશે. હવે શ્લોકમાં જે છે મયવ વિહિતાન હિતાન, તો મયા એવ વિહિતાન હિ, મારા પુસ્તકમાં હિ અને તાન જુદું છે. તમારે એવું જ છે, હિ અને તાન ભેગું છે, જુદા છે ને, તો એવું જુદું પણ થઈ શકે. વિહિતાન હિ તાન, તો હિ એટલે અસ્માદ અને તાન એટલે કર્મફલાન, કર્મફલાની, તો કામાન એ કામાનના અર્થમાં છે. તાન કામાન મયા એવ વિહિતાન, મારા વડે જ અપાયેલા, યસ્માત હિ એટલે યસ્માત, કારણ કે મારા વડે જ અપાયેલા છે માટે અવશ્ય એમને મળે જ છે એવું થાય. અથવા તો વિહિતાન અને હિતાન એ સમસ્ત એક શબ્દ માનવામાં આવે. વિહિતાન હિતાન એટલે મારા વડે અપાયેલા, અને હિતાન કામાન એટલે હિત કરનારા કામો, એમ એટલે એમને જે ફળો છે એમના કામિત ઈચ્છિત એ મારા વડે જ અપાયેલા, અને હિતાન હિત કરનાર, એવો જો પાઠ હોય તો શું? ભાષ્યકાર કહે છે હિતાન ઇતિ પદચ્છેદે હિતત્વમ કામાનામ ઉપચરિતમ કલ્પ્યમ નહિ કામાહ હિતાહ કસ્યચિત. પદચ્છેદ હિતાન એવો કરો, હિ અને તાન એવો ના કરો, હિતાન કામાન હિત કરનારા કામો એવો જો પદચ્છેદ કરો તો એવું સમજવું જોઈએ. કામાનામ હિતત્વમ ઉપચરિતમ, તો આ કામોને હિત કરનારા કયા છે એ તો ઔપચારિક રીતે કયા છે એવું સમજવું જોઈએ. ખરેખર કામનાઓ હિત કરનારી છે એવું હોઈ જ ના શકે. કેમ? નહીં કામાહ કસ્યચિત હિતાહ, કામના અને કામનાથી મેળવેલા ફળો ક્યારેય કોઈનું કલ્યાણ કરનારા હોઈ શકે જ નહીં. બરાબર? ભાષ્યકાર મારા સ્પષ્ટ કહે છે કે કામનાઓ અને કામનાથી મળતા ફળો ક્યારેય કોઈનું કલ્યાણ કરનારા હોઈ જ ના શકે, કારણ કે કામના હંમેશા અપૂર્ણતા જ બતાવે છે. આ આ આ મનુષ્યોની કામનાની વાત છે, મહાપુરુષોની કામનાની વાત નથી. કે ભગવાને કામના કરી તો એનું શું? સો કામયત અવશ્યમ પજાય હતી, એણે કામના કરી હું બહુ બની જાઉં, જગતનું સર્જન કરું, તો સર્વજ્ઞ નારાયણની કામનાને બહાર રાખવામાં આવે છે. મહાપુરુષોની કામના જે ભગવાનની કામના છે. હા, તો આજે બપોરે નર્મદા નદીની વાત થતી હતી કે નર્મદા નદી આમ આમ સુકાઈ ગઈ છે, પાણી ના હોય તો જીવ પડી જાય આપણો, કે આપણી નર્મદા આવી છે. તો પછી પાછું યાદ આવ્યું કે નર્મદાનું પાણી બધે લઈ ગયા છે. ક્યાં ક્યાં પહોંચાડ્યું ભાઈ? રાજસ્થાન સુધી, અને કેટલી જગ્યાએ નર્મદાનું પાણી પહોંચાડ્યું, જ્યાં પાણીની ખૂબ જરૂર હતી પાકને માટે, તો કેટલા બધા સ્થાનોમાં નર્મદાનું પાણી પહોંચ્યું. તો જો ભગવાનનું સાધન કેવું હોય નહીં, નર્મદા નદી એ તો પોતે વહી રહી છે, અને નારાયણે ઈચ્છા કરી કે એ તો ભલે સરકારમાં જેણે કર્યું તેને, તો નારાયણની ઈચ્છા હતી એટલે જ કર્યું ને. તો નારાયણે નર્મદાને કહ્યું કે તું ખાલી ગુજરાતમાં આટલું જ, ત્યાંથી અમરકંટકથી નીકળે અને ભરૂચ દરિયામાં કતપોરમાં મળી જાય એટલું પૂરતું નથી, તો ચારે બાજુ જા ગુજરાતમાં અને બધે તારું પાણી આપ અને સેવા કર. તો નર્મદા ના કહે છે કે નહીં જાઉં, હું ત્યાં જઈશ તો સુકાઈ જઈશ તો શું થશે? પછી આ બધા વર્ષોથી મારા ભક્તો છે ને મારા સ્વજનો છે, હા, અમને જ લાગે કે નર્મદા અમારી છે, એને લાગે કે અમે એના છીએ, નર્મદાના અમે સ્વજનો છીએ. તો નર્મદા એવું નહીં કહેતી હોય કે આ બધા અમારા સ્વજનો મારા વગર અડશે તો શું થશે. સેવા કે કર્મયોગ આવો થાય છે કે નર્મદાને કહ્યું કે તું આટલામાં અમરકંટકથી ભરૂચના રસ્તા પર લોકોની સેવા કર, નર્મદા એ સેવા કરે. નર્મદાને કહ્યું કે જા તું અહીં જા ને ત્યાં જા, ચારે બાજુ ખોદીને તોડફોડ કરીને આખા ગુજરાતમાં પહોંચાડી દીધી, નર્મદા ત્યાં સેવા કરે છે. કર્મયોગ આ છે, ઈશ્વરના સાધન થવું એટલે આવો કે મને જ્યાં મૂકો ત્યાં હું સેવા કરું, અને ત્યાંથી ઉચકીને બીજે મૂકો તો ત્યાં સેવા કરું, પછી અહીં સેવા કરી. એટલે જુઓ, આપણે જેની સેવા કરી એ થોડા આપણા માટે ઓબ્લાઇઝ્ડ ફીલ કરે ને, કૃતજ્ઞ થાય, એટલે પછી આપણે ઘણો વખત આપણે જ કરીએ. ધીમે ધીમે કેટલાક વખત પછી એવું થાય કે જરા પાક લણવાનો વખત આવે,
કે લોકોના મનમાં પણ કૃતજ્ઞતા જન્મવાની શરૂ થાય. આપણે અહીંથી બીજે જતા રહીએ તો ત્યાં નવું શરૂ કરવાનું હોય, અને અહીં જેમની સેવા આપણે કરી એમનું તો કશું આપણને મળે જ નહીં ને, તો આપણને એવું ગમે કંઈ તૂટીને બીજા સેવા કરવા જઈએ, અને બીજા તૂટીને ત્રીજા સેવા કરવા જઈએ. કર્મયોગ આ છે, હું ઈશ્વરના હાથનું સાધન છું, આજે અહીં સેવા કરું છું, કાલે ત્યાં કરું છું, જ્યારે જ્યાં છો ત્યાં નારાયણ મને જ્યારે જ્યાં સેવાનું સાધન બનાવવા માગે છે, અને જે સેવા લેવા માગે છે અને જેને માટે લેવા માગે છે હું ઉપલબ્ધ છું. બરાબર, કર્મયોગનું ઉત્તમ સાધન મને દેખાયું કે આ નર્મદાનો દાખલો જુઓ કેવી, જ્યાં પોષક માગો ત્યાં જઈને સેવા કરે છે. તો હિતત્વમ કામાનામ, કામનાઓ ક્યારેય હિત ના કરે, કારણ કે કામના અંદરની ઉણપ બતાવે છે, અને ઉણપમાંથી જ્યારે કર્મ જન્મતું હોય ત્યારે ઉણપને પોષનારું હોય. જ્યારે કર્મ સેવા માટે જન્મ્યું છે કે મારામાં કોઈ ઉણપ નથી એવું નથી, કર્મયોગી હજુ પોતાને પૂર્ણ જાણતો નથી, પણ કર્મયોગીના મનમાં એ સિદ્ધાંતની ખબર છે કે શાસ્ત્રો કહે છે કે હું પૂર્ણ છું, મારા ગુરુ મહારાજ કહે છે કે હું પૂર્ણ છું, અને અક્કલમાં ઉતરે છે. આ વેદાંત કે અક્કલને બાજુ મૂકીને વાત નથી કરતું હતું, તે કહે છે કે સાંભળો અને તમને સમજ પડે ને અક્કલમાં ઉતરે ને લાગે કે ધીસ મેક સેન્સ, તો જ એને જીવનમાં સ્વીકારો અને અનુસરો. એવું લાગે કે નથી યોગ્ય તો એને સ્વીકારશો નહીં. યુ નીડ નોટ ઓબ્લાઇજ, એટલે શિક્ષક પર કે શાસ્ત્ર પર ઉપકાર કરવા માટે કશું કરવાની જરૂર નથી. આપણા મનમાં ઉતરતું હોય ને વસ્તુ હોય કે યોગ્ય છે અને કરવામાં આપણું કલ્યાણ છે તો આવો અને કરો, એને જીવી જુઓ, અને જીવતા જાઓ તેમ તેમ લાગતું જાય કે હા વાત સાચી છે, હા વાત સાચી છે, વાત સાચી છે, એવું લાગતું જાય તેમ તેમ આગળ ચાલતા જાઓ. એટલે આપણને સમજ પડે એવી વસ્તુ છે કે વાત સાચી છે, પૂર્ણથી ભિન્ન કશુંક પણ હોય તો પૂર્ણ પૂર્ણ ના હોઈ શકે. નારાયણે પૂર્ણ હોવું હોય તો મને બાજુએ રાખે તો નારાયણ પૂર્ણ થાય કે ના થાય. નારાયણ સર્વજ્ઞ હોવું હોય, નારાયણ સર્વશક્તિમાન હોવું હોય તો મારામાં જે નાનકડું જ્ઞાન છે, મારામાં જે નાનકડી શક્તિ છે એ નારાયણની બહાર હોય તો નારાયણ સર્વજ્ઞ કે સર્વશક્તિમાન થાય કે ના થાય. એ કીડીમાંય થોડીક શક્તિ છે, એમાંય થોડુંક જ્ઞાન છે, એનો થોડો વ્યાપ છે. જો એ નારાયણથી એક્સક્લુડ થાય, નારાયણની બહાર હોય તો નારાયણ સર્વજ્ઞ સર્વશક્તિમાન સર્વવ્યાપક ના હોઈ શકે. અત્યંત સરળતાથી અક્કલમાં ઉતરે એવી આ વાતો છે કે પૂર્ણતા એક હોય, અદ્વિતીય હોય, અને પૂર્ણતા સિવાય આનંદ ના જ હોય. નિરતિશય હોય એવો જ આનંદ મને આનંદ આપી શકે, બાકી આનંદ મળ્યો ને જવાનો છે, આનંદ આશ્રિત છે. આનંદ મને ક્યાંકથી, મારા પુત્રમાંથી, પત્નીમાંથી, પૈસામાંથી, બંગલામાંથી, અરે મારી સામે ઉભેલા શંખ ચક્ર પદ ગદા પદ્મવાળા વિષ્ણુમાંથી કે નારાયણમાંથી આનંદ મળતો હોય તો નારાયણ સામે ઉભો રહેશે ત્યાં સુધી, પછી શું? અને નારાયણ ઉભો રહેશે તો હું થાકી જઈશ. એટલે નારાયણ જો મારાથી ભિન્ન હોય અને એમાંથી મારે આનંદ લેવાનો હોય તો એ આનંદ કાયમ માટેનો હોઈ શકે જ નહીં. એટલે આ બધી વસ્તુઓ વેદાંતનો સિદ્ધાંત અત્યંત સરળતાથી માત્ર અક્કલનો માત્ર નાનકડો જ અંશ જે બધા જ પાસે છે. થોડા વધારે અંશ જોઈતા હોય તો બધા પાસે નાય હોય, અક્કલનો જે લઘુત્તમ સામાન્ય અંશ જે બધા જ પાસે હોય, એટલી જ અક્કલમાં આટલું તો સમજી જ લેવાય એવું છે કે એક અદ્વિતીય તત્વ આનંદ ઘન હોવું જોઈએ, પૂર્ણ હોવું જોઈએ, અને કશાને પોતાનામાંથી એક્સક્લુડ કરે કે બાદ કરે એવું ના હોવું જોઈએ. અને જો એવું હોય તો એ અને હું બે કે દ્વૈતવાળા પણ ના હોઈએ, અમે ભિન્ન પણ ના હોઈએ, અમે ભગવાનને ભક્ત એવા પણ ના હોઈએ, અમે સંપૂર્ણપણે સો ટોટલ આઈડેન્ટિટી, તત્ત્વમેવ ત્વમેવ તત્, હું છું તે એ છે અને એ છે તે હું છું, એવું સંપૂર્ણ ઐક્ય જ માત્ર મનુષ્યના જીવનનું જે ધ્યેય કે લક્ષ્ય કે પુરુષાર્થ છે. નિરતિશય આનંદ અવાપ્તિ, આત્યંતિક દુઃખ નિવૃત્તિ. દુઃખ જવું જોઈએ એકવાર ને હંમેશને માટે, સુખ આવવું જોઈએ એકવાર ને હંમેશને માટે, એ નિરતિશય, એનાથી વધીને કોઈ સુખ ના હોય એવું હોવું જોઈએ. અક્ષય, આવ્યા પછી ક્યારેય ક્ષીણ ના થાય એવું હોવું જોઈએ. અનાયાસ, કોઈ પ્રકારના પ્રયત્ન કે ખર્ચ વગર મળવું જોઈએ, અને સતત મારી સાથે સર્વ સ્થળમાં હોય, સર્વ કાળમાં હોય, સર્વ સંજોગોમાં હોય, આવા પ્રકારનું સુખ એ મારું. એ આપણે એવું માનીએ છીએ કે ભગવાન કહેવાય એને, હા,
આપણે જયારે ભગવાન શબ્દ વાપરીએ છીએ ને ત્યારે આપણા મનમાં ભગવાન એટલે શંખચક્ર ગદા પદ્મ હોય કે અષ્ટભુજાવાળી દેવી હોય કે ધનુષ બાણ હોય કે વાંસળી હોય ને એ બધું, વાંસળી પણ આનંદ આપતી હોય તો જ રસ હોય અને રામજીનું ધનુષ્ય પણ આપણને આનંદ આપતો હોય તો જ રસ હોય. એટલે સર્વાણે ગમે તે આયુધ, ગમે તે ચિત્ર, ગમે તે વિગ્રહ, ગમે તે આકાર કે નામ કે રૂપ આપણે માનતા હોઈએ, આપણો રસ મુખ્યત્વે એક, મુખ્યત્વે શું, એકમાત્ર એકમાત્ર આનંદ વિગ્રહમાં જ છે. એ ધનુષ બાણ માટે મને આનંદ વિગ્રહ લાગતો હોય કે વાંસળી મુરલી મનોહર માટે આનંદ વિગ્રહ લાગતો હોય કે અષ્ટભુજા દેવી છે માટે લાગતો હોય, બહુ સરસ છે, આનંદ આપે છે. બસ કાં તો રક્ષણ કરે છે માટે આનંદ આપે છે, કાં તો પ્રેમાળ છે માટે આનંદ આપે છે, કાં તો ધર્મમય છે માટે આનંદ આપે છે, કાં તો પરાક્રમી છે માટે આનંદ આપે છે, પણ સરસ છે, આનંદ આપે છે. તો આમ આપણે જ્યારે કોઈ પણ આરાધના કોઈની કરીએ ત્યારે આનંદ નિશ કરીએ છીએ અને એ જ આનંદ મારા જીવનનું ધ્યેય છે, મને પુરુષાર્થ એ છે, મને એમાં રસ છે, અને એ જો ત્યાંથી આવતો હોય તો નિત્ય હોઈ ના શકે. એટલે મનુષ્યના જીવનનો એકમાત્ર પુરુષાર્થ એ નિત્ય નિરતિશય અક્ષય આનંદ, એ જ પુરુષાર્થ છે. એ આનંદનું નામ પૈસા આપો, પત્ની આપો, માણસ બાળક આપો, કે સમાજની સેવા આપો, કે સમાજની પ્રતિષ્ઠા, જે નામ આપો એ તો આપો. સરવાળે એ આનંદ મારું સ્વરૂપ હોય તો જ મને આનંદ થઈ શકે. અને માટે જ્યાં સુધી કામના મારાથી ભિન્ન વિષયની છે, એ આત્માની કે અનાત્માની, આત્માને હું ભિન્ન માનીને કામના કરું છું, એને હું પરમાત્મા કહું કે ઈશ્વર કહું, અથવા બાકીના સંસારના વિષય પશુ પુત્ર પત્ની વગેરે વસ્તુઓ હોય, જ્યાં સુધી મારાથી ભિન્ન છે ત્યાં સુધી એ મારું પરમહિત કે કલ્યાણ કરી શકે નહીં. એટલે કામનાઓને હિતાન કહેવું, ભાષ્યકાર મહારાજ કહે છે કે જો એવો પાઠ હોય તો એને હિતાન એવું ના જ કહી શકાય. અહી તત્વેપી હિતતયા પ્રતિયમાન ઇતિ અર્થ સુકૃતસ્ય લોકે કર્મણ ફલમ. તો જ્યારે જ્યાં જ્યાં વેદોમાં કે ઉપનિષદોમાં કહેવામાં આવ્યું સુકૃતસ્ય ફલમ, સ્વપોતાના કરેલા સુકૃતો સારા કર્મનો ફળ, સારા કર્મોનું નહીં, જ્યારે કર્મ કર્યા ત્યારે સારા માન્યા હતા પણ નેસેસરીલી સારા નહોતા. માણસ કરે છે ત્યારે સારું માનીને જ કરે છે, એને સમજ નથી પડતી કે આનું ફળ ભોગવતી વખતે શું થશે. એ સુકૃતોનો અર્થ એટલો જ થાય કે સારું માનીને કર્યું. એમ હિતાનનો અર્થ એવો કરાય કરવો હોય તો કે કરતી વખતે એણે એને હિતકારી માન્યા, પણ સર્વાણે હિતતયા પ્રત્યમાનન અપી, એવું દેખાતું પણ હોય કે હિત કરનારા છે. સર્વાણે કામનાઓ અને કામનાઓની પૂર્તિઓ પણ કોઈનું હિત કરી જ ના શકે. પૂર્તિ થાય તો લોભ જન્મે, હજુ વધારે મળે, હજુ વધારે મળે. પૂર્તિ ના થાય તો દ્વેષ જન્મે, આપણી સમજથી જે આડું આવ્યું છે એને માટે. પરંતુ કામનાની પૂર્તિ ક્યારેય હિત કરનારી ના બની શકે. જો કે બધા દેવતાઓ મહારાજ સર્વાત્મન તનવઃ, હું સર્વાત્મા છું અને બધા દેવતાઓ મહારાજ અંગો છે, અને માટે એમને આરાધન કરવામાં આવે તો પણ વાસ્તવમાં એ તો મારી જ આરાધના છે ને, કારણ કે સર્વત્ર ફળદાતા અંતર્યામી હું જ છું. પણ તોય સાક્ષાત મારા ભક્તો હોય અને એ જ્યારે મારું ભજન કરતા હોય ત્યારે એમને જે ફળ મળે, અને આ દેવતાઓના ભક્તો હોય છે, એવું કીધું એમણે કે બધા દેવતાઓ હું સર્વાત્માના અંગો છે, તો મારા હાથની પૂજા એ મારી જ પૂજા છે, પગની પૂજા એ મારી જ પૂજા છે, કારણ કે કોઈ આખે આખા હુંને તો સામટી પૂજા નથી કરી શકવાનો, તો જેની પહોંચ જ્યાં હશે ત્યાં એની પૂજા એ કરશે. તો દેવતાઓ અંગો છે મારા અને એમની પૂજા કરે એ મારી જ પૂજા છે, તો પછી એ પૂજા ભગવાન તમારી ના થઈ અને તો તમે એમનાથી પ્રસન્ન ના થાઓ, તો એમનું કલ્યાણ તમે ના કરો, કે બધી જગ્યાએ સર્વા અંતર્યામી અને ફળદાતા હું જ છું. ભગવાન કહે છે ના, તો પણ સાક્ષાત મદભક્તાનામ ચ તેષામ ચ વસ્તુ વિવેક અવિવેક કૃતમ ફલવૈષમ્યમ ભવતી. એ પહેલાં વિવેકપૂર્વક કરે છે આર્થ જિજ્ઞાસુ અર્થાર્થી, અને દેવતાઓના ભક્તો છે જે અવિવેકપૂર્વક કરે છે માટે ફળની વિષમતા તો રહે જ છે. 23મા શ્લોકમાં કહે છે ભાષ્યકાર, કહે છે પહેલાં ભાષ્ય વાંચીએ. યસ્માત અંતવત સાધન વ્યાપારાઃ અવિવેકિનઃ કામિનઃ ચ તે અતઃ. કારણ કે આ લોકો જે સાધન કરે છે એ અલ્પ છે, અંતવાળું છે, એના વડે પ્રવૃત્તિ કરે છે,
અવિવેકીઓ છે અને કામીઓ છે. માટે 23મા શ્લોકમાં કહે છે, અંતવત્તુ ફલમ તેષામ તદ્ભવત્યલ્પમેધસામ દેવાન દેવયજો યાન્તિ મદ્ભક્તા યાન્તિ મામપિ. આ દેવતા ભક્તો અને મદ ભક્તો, અને નારાયણ જાતે કહે છે કે અન્ય દેવતાના ભક્તો અને મારા ભક્તો એમાં ફેર છે, કે દેવતાઓના ભક્તોનું શું થાય છે, તેષામ અંતવત્તુ ફલમ, એ મારા મારી ભક્તિ કરતાં વધારે મહેનત કરે છે. માણસ જેટલો નાનો હોય ને એટલી એની સ્પેસિફિક જરૂરિયાતો વધારે હોય, કારણ કે નાના માણસની પોતાની નાની નાની જ વસ્તુ એની પાસે હોય, તેની જરૂરિયાત વધારે હોય. ખરેખર મોટો હોય અને ખરેખર ઉદાર હોય, વિશાળ હોય, એની કશી જ જરૂરિયાત ના હોય. એટલે સાચા અર્થમાં મોટી પોઝિશન પર હોય માટે મોટો હોય એવો નિયમ નથી, પણ ખરેખર સજ્જન હોય અને મોટું મોટું પોતાનું સ્થાન ધરાવતો હોય એવો જો માણસ હોય તો એને ખુશ કરવા માટે કશું જ ના જોઈએ. એકવાર હું એલિસ બ્રિજના છેડે, હવે અત્યારે નથી એક દુકાન, પણ એલિસ બ્રિજના છેડા ઉપર, ટાઉન હોલ બાજુના છેડા ઉપર એક પુસ્તકોની દુકાન હતી, જૂના પુસ્તકોની, ગોપાળ ગોપાળ સમથિંગ નહીં, હા. તો એકવાર હું ત્યાં જઈ પડી અને જૂના પુસ્તકો બધા, જૂના પણ રાખતા હતા, નવા પણ રાખતા હશે, ખબર નહીં, મને કોઈએ કહ્યું હશે કે મને ઘણા વર્ષો થઈ ગયા, મને યાદ નથી. પછી એમણે મને કહ્યું કે ભાઈ જૂના પુસ્તકો તમે શોધો, તમારે જે કાઢવા હોય તે કાઢો. મેં તો સરસ સરસ ચોપડીઓ કાઢી બધી ઢગલો. પછી એના પૈસાનું તે લોકોએ કહ્યું કે ભાઈ એ ગોપાળ દાદા નથી અત્યારે, એટલે એ આવશે ત્યારે તમે કરી શકશો. પછી ફરીથી ગઈ અને પૈસા કે એમણે ખાસ્તા કેટલાક 1000 કયા, મેં કીધું મારે તો નથી લેવું. તો કહે છે તમારે કેટલા પૈસા આપવા છે, એ એટલા બધા પૈસા હતા કે હું ઓછા, આપણે 1/2 કરીએ પા કરીએ તો શું. તો મેં કીધું ને મારે નથી જોઈતું ચાપડીઓ. પણ બહુ સુંદર પુસ્તકો હતા, એટલે ઘણા રેર દુર્લભ કહેવાય એવા અને એવા સુંદર પુસ્તકો મેં કાઢ્યા હતા. પછી કંઈક એમની સાથે મને મળી હશે, ખબર નહીં, એમણે મને પૂછ્યું હશે કે હું શું કરું છું ને શું છું ને એવું. બધા પુસ્તકો એમણે એમને માપે એક પૈસા વગર. તો આ માણસો કેવા મોટા લોકો, પેલા એમના નોકરોને કહ્યું હોય આપણે તો એને 1/2 કરે કે થોડું પોતાનું કન્સેશન કાઢે કે નાનું મોટું કરે. ખરા મોટા માણસો હોય તો એ કહે છે કે આ પુસ્તકોને શોધીને લેવાનો વિચાર કરી શકે એ કોણ હશે એમ. નહીં તો સામાન્ય માણસો આવા પુસ્તકમાં રસ જ ના હોય ને લઈ જ ના જાય. પણ તમે જ્યારે આવા પુસ્તકો માગો છો ત્યારે ચોક્કસ તમારો હેતુ છે અને સારા કામ માટે લઈ જાઓ છો. બસ આમ જ અમે બધા આપી દીધા. એટલે ખરેખર મોટા લોકો એને નાની નાની વસ્તુઓથી ખુશ કરવાની જરૂર નથી પડતી હોતી. તો ભગવાનને ખુશ કરવા માટે કશી જરૂર જ નથી. આ નાના નાના દેવતાઓ હોય એમને ખુશ કરવાની જરૂર પડે છે. અને એમને ખુશ કરો તો એમનો આટલો ક્ષેત્ર છે, પટાવાળો તમને આટલી આટલો પ્રવેશ આપી શકે, એની ઉપરનો સાહેબ હોય તો થોડો વધારે આપી શકે, એની ઉપરનો સાહેબ હોય થોડો વધારે આપી શકે. એટલે જેનું જેટલું ક્ષેત્ર હોય એટલી એની લાગવગ કે એની ભલામણનો વ્યાપ હોય એટલું ફળ આપણને આપી શકે. આ દેવતાઓની ભક્તિ કરનારા દરેક દેવતાઓનું આટલું આટલું ક્ષેત્ર છે, એટલે એટલા દેવતાઓ એટલું એટલું ફળ આપી શકે, બધું ફળ નથી આપી શકતા. એટલે તેષામ અલ્પ ફલમ અંતવત્તુ ફલમ, એમનું કર્મ પણ નાનું ને અંતવાળો છે, એમને જે ફળ મળે છે એ પણ અલ્પ છે. કેમ? તદ્ભવતી અલ્પ મેધસામ. આ અલ્પ મેધા એટલે બુદ્ધિ, અલ્પ બુદ્ધિ ધરાવનારા આ જે લોકો છે ને, જે દેવતાઓના ભક્તો છે અને જે નાની નાની વસ્તુ માગે છે એવા જે લોકો છે એ અલ્પ બુદ્ધિવાળા છે. કેમ અલ્પ બુદ્ધિવાળા છે? તો ઉપનિષદમાં કહ્યું, યો વૈ ભૂમા તત્ સુખમ નાલ્પે સુખમ અસ્તિ. અલ્પમાં સુખ નથી હોતું. યત્ર અન્ય દિવ પશ્યતિ, જ્યાં અન્ય અન્યને જુએ છે ત્યાં એ અન્યને કે અલ્પને પ્રાપ્ત કરે છે. એટલે જ્યારે દેવતાને મારાથી ભિન્ન, ઈશ્વરને મારાથી ભિન્ન માનવામાં આવે છે, અન્ય અસૌ અન્ય અસ્મિતિ ન સ વેદ યથા પશુ એવમ સ દેવાનામ. ઉપનિષદ કહે છે કે જ્યારે માણસ એવું માનીને પૂજા કરે છે કે ઈશ્વર મારાથી અન્ય છે અને હું એનાથી અન્ય છું, ત્યારે જેવી રીતે પેલો ખેડૂતનો પશુ હોય, તો કોઈ ખેડૂત હોય એની પાસે બહુ જ બધા પશુઓ હોય, એમાંનો એક પશુ પણ ખોવાઈ જાય ને તો એને ગમે નહીં,
एक ज पशु आने तो हजारों पशु एक ज खेडूत नी सेवा करे छे, एमां एक पशु जतो रहे तो पण एने ना गमे। तो एक एक भक्त होय जे अमुक संजोगों में गणेश नी सेवा करतो होय, अमुक संजोगों में वरुण ने करे, अमुक संजोगों में इंद्र ने करे, बधाय देवताओं नी सेवा करनारो एक होय। पेलामां शुं छे, एक अनेक पशुओं एक खेडूत नी सेवा करे छे, एमां एक जतो रहे तोय खेडूत ने ना गमे। अहीं तो एक ज एने पशु ज कहे छे देवताओं। तो आज एक भक्त आपणे कहीए, एक भक्त छे अनेक देवतानी सेवा करतो होय अने ए भक्त जतो रहे तो देवताओने गमे। ए बधा देवताने आपणे कहे पेलो के मने गणेश माळा कोण पहेरावशे, कहे शेनी माळा पहेरे गणेशजी, दुर्वा धारो के कोण चढ़ावशे, पेला के आकड़ाने माळा कोण पहेरावशे, पेला के इंद्रने आहुति कोण आपशे, अग्निने आहुति कोण आपशे, वरुणने आहुति कोण आपशे। यथा पशुः एवं सदेवानां, जेवी रीते पशुने राखनारा खेडूतो पोताना पशुने नदीए लई जाय छे, नवडावे छे, शणगारे छे, एनी सुंदर बधी काळजी करे छे, पशु खुश थाय के आपणो वट पड़े छे। देवताओ ज्यारे आ भक्तोनी इच्छाओ पूरी करे छे अने भक्तो माने छे के मारे पर देवतानी एटली बधी कृपा छे ने हुं कहुं ने तरत पूरुं थई जाय छे, केवी रीते पेला पशुनुं खेडूत ध्यान राखे छे एवी रीते। कारण के खेडूत पशुनी सेवा नथी करतो, खेडूत पोताना हितनुं काम करे छे। એમ દેવતાઓ પોતાનું કામ કરાવવાને માટે, આહુતિઓ મેળવવાને માટે આ માણસનો ઉપયોગ કરે છે। યથા પશુઃ એવમ સદેવાનામ, એ દેવતાઓને માટે પશુ સમાન છે, જે દેવતાને ભિન્ન સમજે છે, અલ્પ હેતુ માટે એની આરાધના કરે છે અને અલ્પ ફળ મેળવે છે। તો અલ્પ મેધસામ એટલે એક અર્થ એવો થાય કે દેવતાને પોતાનાથી ભિન્ન માનીને ભેદ દૃષ્ટિથી ઉપાસના કરનારો છે એ અલ્પ બુદ્ધિવાળો છે। બીજો અલ્પ એટલે તુચ્છ, તુચ્છ કે અલ્પ એટલે ક્ષુદ્ર, તો નાના નાના કર્મ ફળોની ઈચ્છા રાખે છે। કૃતિ મહોદધૌ પતન કારણમ ફલમ શાશ્વતમ ગતિ નિરોધકમ, તો નાના નાના કર્મો કરવા અને નાના નાના ફળોની ઈચ્છા રાખવી અને ઈચ્છાઓ પૂરી થાય એટલે માણસને મોટી ઈચ્છા રાખવાનું સૂચતું જ નથી, એ નાના કર્મો અને નાના ફળો એમાં અટવાયા કરે છે। તો અલ્પ મેધ સામે એટલે એમ પેલું આપણે કહો ને હાલલાની વાત કે ભિખારીને રાજા સામે આવે તો હાલલા સિવાય કશું માગવાનું સૂઝે જ નહીં, એમ આ બધા સંસારના લોકો નાની ને તુચ્છ વસ્તુઓ જ માગ્યા કરે, એમાં ધન્ય થઈ જાય અને એમાં જ રમ્યા કરે, અલ્પ મેધસામ। અને બીજા અલ્પ મેધસામનો અર્થ કરે ત્રીજો કે અલ્પ એટલે આ દેવતાઓ જે તુચ્છ દેવતાઓ નાના નાના ફળ આપનારા છે, પણ એ દેવતાઓમાં જ રહે, એમને એવું થાય જ નહીં કે હું મોટાની ઉપાસના કરું। અલ્પ મેધસામ એટલે અલ્પ એવા દેવતાઓની જે આરાધના કરે છે આવા લોકો। દેવાન દેવયો જોયાંતિ મત ભક્તઃ યાંતિ મામપિ, દેવતાઓની પૂજા કરનારાઓ છે એ દેવતાઓને પામે છે, પણ મારા ભક્તો છે ને એ મને પામે છે। ભાષ્યકાર કહે છે, અંતવત વિનાશીતુ ફલમ તેષાં તદ્ભવતિ અલ્પમેધસાં અલ્પ પ્રજ્ઞાનાં। આ જે અલ્પ પ્રજ્ઞાવાળા ઓછી બુદ્ધિવાળા, આમ તો બહુ બુદ્ધિ હોય, હા ઓછી બુદ્ધિ ના હોય આપણા કરતાં તો બહુ જ બહુ જ, એમની બધા બહુ શાર્પ હોય લોકો, પણ એમની બુદ્ધિનો ઉપયોગ જે હેતુ માટે થાય છે એ અલ્પ છે। બુદ્ધિનો ઉપયોગ કોઈ યોગ્ય જગ્યાએ કરવાનું સૂચતું નથી અને નાની નાની વસ્તુઓ બુદ્ધિ ચલાવ્યા કરે છે। અલ્પ મેધસ આમ તો ફલમ તદ્ભવતી અલ્પ, એમનું ફળ પણ એટલું જ અલ્પ રહે છે। દેવાન દેવ યજો યાંતિ, દેવાન યજંતિ ઇતિ, દેવ યજઃ તે દેવાન યાંતિ મદ્ભક્તાઃ યાંતિ મામ અપિ, દેવતાઓની પૂજા કરનારા છે એ દેવતાઓને પામે છે। યાંતિ દેવવ્રતા દેવાન, પિતૃન યાંતિ પિતૃવ્રતાઃ, પૂતાન યાંતિ પૂતેજ્યાઃ, મદ્ભક્તા યાંતિ મામ અપિ। ગીતામાં વારંવાર ભગવાન કયા જ કર, મારી પૂજા કરો ને, મારી હું બેઠો છું, હું મળીશ તમને, મારી પૂજા કરશો તો, આ બધા લલ્લો પંચોની પૂજા કરશો તો એ તમને મળશે, તો શું કામ નથી કરતા મારી પૂજા, પણ કંઈ ખબર નહીં આ લોકો દેવતાઓની પૂજા કરે બસ તો પછી દેવતાઓને પ્રાપ્ત કરે। કર્મણા પિતૃલોકઃ વિદ્યા દેવલોકઃ પુત્રેણ અયમ લોકઃ જયઃ, પુત્રની પ્રાપ્તિ કરીને માણસો આ લોકની ઈચ્છા કરે છે, કર્મ દ્વારા પિતૃલોકની ઈચ્છા કરે છે, ઉપાસનાઓ દ્વારા દેવલોકની ઈચ્છા કરે છે,
પેલો પેલો વેદાંતનો સાધક છે ને, કેમ પ્રજા કરિષ્યામઃ યશામ અયમાત્મા અયમ લોકઃ, અમારો આ આત્મા જ અમારો લોક છે, અમારે પ્રજાને કર્મણા પ્રજયા ધનેન, કર્મ પ્રજા ધન આ બધાને શું કરવા છે. પરંતુ એ માણસ આમ તો પાછો કહેતો હોય કે હું તો વેદાંત જ ભણું છું, મોક્ષ જ જોઈએ છે, પણ નાના નાના દેવતાઓની પૂજા ને નાના નાના દેવતાઓની કૃપા ને આ બધું જો આપણે દેવતાઓની આરાધના ઉપાસના કરીએ કે ના કરીએ, નાના મોટા ફળોની પ્રાપ્તિ માટે સમાજના નાના મોટા માથાઓને ખુશ કરવાની કોશિશ કરીએ ને, એ આપણી દેવતાઓની પૂજા જ છે. નાના કર્મના નાના અલ્પ ફળો દ્વારા પ્રસન્ન થવાની ઈચ્છાથી જે નાના મોટાને આપણે ખુશ કરતા હોઈએ એ એ બધી આપણી દેવતાઓની આરાધના છે. એના અલ્પ ફળો મળે છે, એ તો નુકસાન છે જ, સાથે સાથે એ અલ્પ ફળો આપણને પેલા મહાન ફળ પ્રત્યેની ઈચ્છામાંથી પણ મુક્ત રાખે છે. ઈચ્છા જન્મે તો પ્રયત્ન જન્મે તો કોઈ કેળો ફળ મળે, પણ નાની નાની વસ્તુઓ મેળવીને એમાં ખુશ થઈ જઈએ, બરફનો ગોળો ખાઈને ખુશ થઈ જઈએ, બસ શેરડીનો રસ પીધો લારીએ અને ખુશ થઈ જઈએ, આવી નાની નાની વસ્તુઓમાં તુચ્છ વસ્તુમાં ખુશ થઈ જઈએ અને ભગવાન આપણાથી સેંકડો યોજન દૂરનો દો થઈ જાય છે. દેવાન દેવી અજહ યાંતિ, દેવાન યજ્ઞ યજન કરનારા કે પૂજા કરનારા દેવતાને પ્રાપ્ત કરે છે. મદ ભક્તા હયાંતિ મામ અપી, મારા ભક્તો છે એ મને પણ પ્રાપ્ત કરે છે. મદ ભક્તા હા તો ત્રયઃ સકામા હા, કહે છે ટીકાકાર, મંદ પ્રજ્ઞત્વે અલ્પ મેધસા એટલે મંદ પ્રજ્ઞત્વે વસ્તુ વિવેક અસમર્થાનામ, પ્રજ્ઞા એમને જરા બુદ્ધિ ઓછી છે, મંદ છે એટલે એટલે આ આત્માનાત્મ નિત્યાનિત્ય વિવેક કરવાની બુદ્ધિ ઓછી છે, વ્યવહાર કુશળતાની બુદ્ધિ બહુ છે પણ વિવેક નથી કરી શકતા. તેષામ તત્ત દેવતા ભક્તાનામ, તે દેવતાઓના ભક્તો મારા વડે અપાયેલા તે દેવતાઓ દ્વારા મળેલા ફળો છે એ બધા અંતવત કે વિનાશિત છે. મારા ભક્તો છે વિવેકીનામ ઇવ અનંતમ ફલમ તેષામ, મારા ભક્તો જે છે ને આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી એમને અનંત ફળ મળે છે, એના જેવું અનંત પેલા નથી મળતું, એમનો અંતવત મળે છે. કુતઃ એવમ, એવું કેમ છે? યતઃ દેવાન ઇન્દ્રાદીન, એટલે આ બધા લોકો છે દેવતા ઇન્દ્ર વગેરેને પ્રાપ્ત કરે છે, મારાથી બીજા દેવતાઓની આરાધના કરનાર એમને પામે છે. મદ ભક્તા હા તો ત્રયઃ, આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી એ મારા ભક્તો છે. સકામાહા, એ સકામ છે, પેલા એ સકામ છે, આ એ સકામ છે. પ્રથમમ મત પ્રસાદાત અભિષ્ટાન કામાન પ્રાપ્નવંતી, એમને કે એમની કામનાઓ પૂરી થાય ને એવું નથી, મારા ભક્તો સકામ છે, આર્ત જિજ્ઞાસુ અર્થાર્થી એ મારી પ્રાર્થના કરે આરાધના કરે, પહેલાં તો એમની ઈચ્છા હું પૂરી કરું જ છું. એટલે એવું નહીં કે દેવતાઓની પૂજાથી ઈચ્છા પૂરી થશે એમની અને આનાથી ભગવાનની પૂજાથી નહીં થાય, એનાથી પણ ઈચ્છાઓ તો પૂરી થશે જ એમની. અપી શબ્દ પ્રયોગાથ, એટલે મદ ભક્ત યાંતિ મામ અપી, તો મને પણ પામે છે. મને પણ એટલે શું કે પેલા લોકોની જેમ નાના ફળો તો પામે જ છે અને ઉપરથી મને પણ પામે છે. હા, એટલે એમણે કહ્યું અપી શબ્દ પ્રયોગાત તતઃ મત ઉપાસના પરિપાકાત મામ અનંતમ આનંદ ઘનમ ઈશ્વરમ અપી યાંતિ પ્રાપ્નવંતી, એમને આ લૌકિક ફળો તો મળે જ છે કારણ કે એમણે માગ્યા છે, ઉપરાંત મારી ઉપાસનાના ફળને લીધે એમને અનંત આનંદ ઘન ઈશ્વર એવો હું પણ એમને પ્રાપ્ત થઉં છું. અતઃ સમાનેપી સકામત્વે, સકામત્વ સરખું જ છે દેવતાઓના ભક્તોનું ને આર્ત અર્થાર્થી મારા ભક્તોનું, છતાં પણ અન્ય દેવતા ભક્તાનામ અને મદ ભક્તાનામ ચ મહત અંતરમ, મારા ભક્તો અને બીજાના ભક્તો દેવતાઓના ભક્તોમાં મોટું અંતર છે. તસ્માત સાધુ ઉક્તમ ઉદારાહ સર્વ એવૈતે, અને માટે આગળ ભગવાને જે કહ્યું ઉદારા સર્વ એવૈતે, તો ઉદાહરણ તો ઉત્કૃષ્ટ કર્યો કે મારા ભક્ત ભલે આર્ત હોય ભલે અર્થાર્થી હોય મારી પાસે આવ્યા છે ભક્તો શ્રેષ્ઠ છે. મદ ભક્ત હયાંતિ મામ અપી, ભાષ્યકાર આગળ કહે છે એવમ સમાનેપી આયાસે માં એવ ન પ્રપદ્યંતે અનંત ફલાય અહો ખલુ કષ્ટમ વર્તંતે એતિ અનુક્રોશમ દર્શયતિ ભગવાન.
અરે રે, ભગવાનને થાય છે કે જુઓ તો ખરા કેવી કમનસીબી છે, સમાન એપી આયા છે, મહેનત સરખી જ છે. ખરેખર તો દેવતાઓની મહેનત માટે મહેનત ઘણી વધારે છે કે આ ચોક્કસ વસ્તુ જોઈએ. ભગવાન કે મારે તો પત્રમ પુષ્પમ ફલમ તો એમ ગમે તે ચાલશે, એવું નહીં મળે તો યદ કરોશી યદ અશનાશી યદ જોશી યદ દાસી, જે કોઈ કર્મ કરતો હોય મને અર્પણ કર, જે ઉપાસના કરે, જે યજ્ઞ કરે, જે તપ કરે, જે દાન કરે, અને ઈશ્વર પરમેશ્વર પ્રસન્નસ્તુ, મારા કર્મથી પરમાત્મા ખુશ થાવ, પ્રસન્ન થાવ. બસ આવા સંકલ્પથી તું જે કરતો હોય તે કર અને મને અર્પણ કર, તો હું ખુશ થઈ જઈશ. પણ છતાંય ભગવાન તો ઉદારતાથી કે જે સમાને પી આયા છે, સરખો આયાસ છે, અને સમાને પી સકામત્વે, સકામતા સમાન છે, આયાસ સમાન છે, તો પણ માં એવ અનંત ફલાય ન પ્રપદ્યંતે, અનંત ફળની પ્રાપ્તિ માટે આ લોકો મારું શરણ નથી સ્વીકારતા. અને અંતવાળા ફળની પ્રાપ્તિ માટે પેલા નાના નાના દેવતાઓને ખુશ કર કર કરે છે. અરે રે, જુઓ તો ખરા, અહો ખલુ કષ્ટમ વર્તતે. અરે રે, કેવા દુઃખની, કેવા કષ્ટની વાત છે. જો માણસ પિતા ગમે એટલો ધનવાન હોય, ગમે એટલો વિદ્વાન હોય, હા, ઘણીવાર માતા પિતા ઘણા વિદ્વાન હોય છે અને છોકરાઓ નથી ભણતા, રખડી ખાતા હોય ને, બીડીઓ પીતા હોય ને, ગમે તેમ ફરતા હોય, એટલે મા બાપને કેવું થાય, અરે રે, બીજા બહારના વિદ્યાર્થીઓ હોય ને, એ માતા પિતા રૂપી શિક્ષકોની પાસે ભણવા માટે આમ પડાપડી કરતા હોય, એમને જોઈએલી ટ્યુશન ફી આપવા તૈયાર હોય, એમની ગાડીમાં પોતાની ઘરે લાવવા લઈ જવા તૈયાર હોય, અને કેટલી એમની વિદવત્તાનો આદર કરતા હોય, એ જ માણસના સંતાનો, અને એ એમને આ મા બાપો સામે ચાલીને હજાર વાર વિનંતી કરે કે બેટા બેસને હું તને ભણાવું, અને પેલો ના ભણે ચાલતો થઈ જાય અને નપાસ ને નપાસ ને નપાસ જ થયા કરે, એ મા બાપને કેવું થાય નહીં? તો નારાયણને કેવું થતું હશે કે આ લોકો માં સરખી જ મહેનત અને સરખી જ કામના, તમારી કામના પૂરી કરીશ, મારે તો દીકરો જ, અલ્યા દીકરો આપીશ, પણ તું હું મને જોડે આપીશ, મારી પાસે આવો ને, આપીશ તને દીકરો આપીશ, અરે હું તારો દીકરો થઈને આવી જઈશ, લે ને પછી શું, જો તારે જોઈતું જ હશે તો હું તારો દીકરો થઈને આવીશ, પણ તું મારી આરાધના કર, બદલામાં તને ફળ પણ મળશે લૌકિક અને હું પણ મળીશ. પણ કોણ જાણે, અપીલ જ કરતું નથી લોકોને, માં ન પ્રપદ્યંતે અનંત ફલાયા અહો ખલુ કષ્ટમ વર્તંતે એ અનુક્રોશમ દર્શતિ. ભગવાન બહુ પીડા વ્યક્ત કરે છે કે હું શું કરું, મારા બનાવેલા આજે મને બનાવે છે, મેં આ લોકોને ઉત્પન્ન કર્યા કે જેથી કરીને મારે પ્રસન્ન કરે અને મારી કૃપા પ્રાપ્ત કરે, પણ નથી પ્રાપ્ત કરતા. અરે રે, ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.